Hello, good evening to all student. Hello, good evening to all student. કેમ છો વિદ્યાર્થી મિત્રો મજામાં? એક્ઝામની ડેટ આવી ગઈ હશે, ટેન્શન પણ આવી ગયું હશે. ડોન્ટ વરી, તમારા માટે કઈ સિરીઝ છે? બ્રહ્માસ્ત્ર સિરીઝ. અને એક વસ્તુ સમજી લો, બ્રહ્માસ્ત્ર એટલે ક્યારે યુઝ કરવામાં આવે? જ્યારે કયો ઓપ્શન ના મળે, છેલ્લો એક ઓપ્શન આપણે યુઝ કરી લઈએ બ્રહ્માસ્ત્ર તરીકે. તો આઈ થિંક ફટાફટ લેક્ચર લેવા આવી ગયો છું. આઈ થિંક એટલા માટે કોઈ ઓનલાઈન પણ નથી. વધારે ટાઈમ નહીં લો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જ હું ચલાવીશ. દેટ્સ વાય વધારે લાઈવ નહીં હોય તો પણ ચાલે, બટ આ વિડીયો જોજો. અને આની પીડીએફ જો તમને જોતી હોય તો આપણી ચેનલની અંદર, સોરી એપ્લિકેશનની અંદર એપ્લિકેશન ડાઉનલોડ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી સ્પેશિયલ કોર્સીસની અંદર જજો. સ્પેશિયલ કોર્સની અંદર તમને વન લાઇનરની આ બધી મળી જશે માત્ર 199 રૂપિયામાં. ક્લિયર? કેટલા રૂપિયાની અંદર? માત્ર 199 રૂપિયામાં. તો ઓલ ધ બેસ્ટ ટુ ઓલ સ્ટુડન્ટ. ફાસ્ટર રાખીશ લેક્ચર, કેમ કે હવે ટાઈમ છે નહીં. ગુડ ઇવનિંગ, યસ શ્રદ્ધાજી, ગુડ ઇવનિંગ રવિજી, યસ. ઓકે, ટાઈમ છે નહીં આપણા જોડે કશું. ક્લિયર? તો ફટાફટ. અને જો 199 રૂપિયા પણ નથી ખર્ચવા તો કોઈ વાંધો નહીં. જે આ લેક્ચર હું લઈ રહ્યો છું, લેક્ચર આવવાના જ છે, એ લેક્ચરમાં તમે ધ્યાન આપો. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. ચલો ફટાફટ જઈશ. કઈ ડાઉટ હોય તો પૂછી લેજો, બાકી ડાઉટ તો આઈ થિંક મને બી નથી લાગતો કોઈ હશે. કોર મેસેજ ફોર ધ 5K ઓફ ધ સેફર ફૂડ. સેફર ફૂડ માટેના 5K પોઈન્ટ જણાવો. તો કીપ ક્લીન હોવું જોઈએ, સેપરેટલી રો એન્ડ કુકડ હોવું જોઈએ, કુક થોરલી હોવું જોઈએ, કીપ ધ ફૂડ એટ ધ સેફ ટેમ્પરેચર અને યુઝ ઓફ ધ સોફ્ટ વોટર એન્ડ ધ રો વોટર. ઓકે, નેક્સ્ટ. Disease is the mainly caused by the plasmodium. Which disease is the mainly caused by the plasmodium? તો કયું આવશે? મેલેરિયા. કાર્ડિનલ સાઇન ઓફ ધ ફૂડબોર્ન ડિસીઝ કયો આવશે? ડાયરિયા એન્ડ ધ વોમિટિંગ. આ બધું વસ્તુ યાદ રાખજો. કયો ડિસીઝ પ્લાઝ્મોડિયમથી થાય છે? તો મેલેરિયા. સેકન્ડ વન ઇઝ ધ કાર્ડિનલ સાઇન ઓફ ધ ફૂડબોર્ન ડિસીઝ. ફૂડબોર્ન ડિસીઝ જો થયો છે તો એનો મેઇન સાઇન કયો આવશે વિદ્યાર્થી મિત્રો? ડાયરિયા અને વોમિટિંગ. ટ્રાન્સમિશન ઓફ ધ મેલેરિયા. મેલેરિયા થવાનો રીઝન જણાવો. તો કયો મચ્છર કરડવાથી? તો બાય ધ ફિમેલ એનોફિલેસ મોસ્કીટો. કયો આવશે વિદ્યાર્થી મિત્રો? બાય ફિમેલ એનોફિલેસ મોસ્કીટો. સિમ્પટમ ઓફ ધ સ્ટેફાઇલોકોકસ ઓરસ પોઈઝનિંગ. સિમ્પટમ જણાવો. કોનું પોઈઝનિંગ? સ્ટેફાઇલોકોકસ ઓરસ જો પોઈઝનિંગ હોય તેનો સિમ્પટમ જે હોય એ અકર્સ વિધિન ધ 2 to 4 hours. ક્યારે જોવા મળશે? સિમ્પટમ જોવા મળશે 2 થી 4 કલાક પછી, જ્યારે આપણે ખોરાક ખાધો હોય એના પછી. સિમ્પટમ ઓફ ધ સ્ટેફાઇલોકોકસ ઓરસ પોઈઝનિંગ. What is the main causes of the lymphatic filariasis? તો યાદ રાખજો, પેરાસાઇટિક ઇન્ફેક્શન થી lymphatic filariasis થશે. લિમ્ફેટિક ફિલારિસિસ નો કોમન નેમ જણાવો. તો કયો આવશે? એલિમ્ફેનાઇટિસ. આ ક્વેશ્ચન પૂછાઈ શકે છે, આઈએમપી છે, યાદ રાખજો. કયો ક્વેશ્ચન? એલિફેન્ટાઇટિસ, સોરી એલિફેન્ટિયાસિસ નું મીનિંગ શું થશે? ઇટ ઇઝ ધ લિમ્ફેટિક ફિલારિયાસિસ. વોટ ઇઝ ધ કોઝ ઓફ ધ સ્ક્રબ ટાઇફિસ? સ્ક્રબ ટાઇફિસ થવાનો મેઇન રીઝન કયો આવશે? તો ઓરિએન્ટિયા ટુસ્ટુગોમોઇસી બેક્ટેરિયા. બેક્ટેરિયાનું નામ થોડું અટપટું છે, યાદ રાખવામાં થોડું યાદ રાખજો, બટ આવા ક્વેશ્ચન આવી શકે છે. ધેટ્સ વાય આ બધી વસ્તુ હું લઈને આવ્યો છું. વોટ ઇઝ ધ મેઇન કોઝિસ ઓફ ધ સ્ક્રબ ટાઇફિસ? તો કયો આવશે? ઓરિએન્ટેરિયા ટુસ્ટુગોમોઇસી બેક્ટેરિયા. ચલો નેક્સ્ટ. ટ્રાન્સમિશન ઓફ ધ જાપાનીઝ એન્સેફેલાઇટિસ. તો કયો આવશે? ક્યુલેક્સ મોસ્કીટો. યાદ રાખજો, ક્યુલેક્સ મોસ્કીટો, મેલેરિયા, ડેન્ગ્યુ અને જાપાનીઝ એન્સેફેલાઇટિસ. આ ત્રણેયના જે મચ્છર હોય બધાનું નામ યાદ રાખજો. What is the main vector of the Japanese encephalitis? તો કયો આવશે? ક્યુલેક્સ ટ્રાઇએનિરોહાઇન્કસ મોસ્કીટોસ. કયો આવશે વિદ્યાર્થી મિત્રો? વેક્ટર ઓફ ધ જાપાનીઝ એન્સેફેલાઇટિસ નો ક્યુલેક્સ ટ્રાઇએનિરોહાઇન્કસ મોસ્કીટોસ. નેશનલ એડોલેસન્ટ હેલ્થ પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો? તો કે લોન્ચ ક્યારે કરવામાં આવ્યો? 2014 ની અંદર. નેશનલ સ્ટ્રેટેજિક પ્લાન ટુ ધ એલિમેન્ટ ધ ટ્યુબરક્લોસિસ. ટ્યુબરક્લોસિસને આપણે એલિમેન્ટ એટલે કે દૂર કરવા માટેનો જે પ્લાન હશે એ ક્યાં શાના માટે હશે? તો કે ઇટ ઇઝ ધ મેઇનલી એમ્સ ઓફ ધ એલિમિનેશન બાય ધ 2025, એટલે કે 2025 ની અંદર સુધીમાં આપણે શું કરવાનું છે? ટ્યુબરક્લોસિસને આપણે એલિમિનેશન કરવાનું છે. નેક્સ્ટ. એપિડેમિક અફેક્ટિંગ ધ લાર્જ પોપ્યુલેશન ઓવર વાઇડ એરિયા. જે પણ પોપ્યુલેશન છે વિદ્યાર્થી મિત્રો, એપિડેમિક અફેક્ટિંગ લાર્જ પોપ્યુલેશન ઓવર ધ વર્લ્ડ એરિયા, એને શું કહીશું આપણે? પેન્ડેમિક. તો પેન્ડેમિક એટલે યાદ રાખજો, લાર્જ પોપ્યુલેશન પર જે ઇફેક્ટ થાય એને શું કહીશું વિદ્યાર્થી મિત્રો? પેન્ડેમિક. નેક્સ્ટ. સુમન સ્કીમ એક ક્વેશ્ચન પૂછાય છે. સુમન સ્કીમ ક્યારે લોન્ચ કરવામાં આવી? તો યાદ રાખજો, ઇટ ઇઝ ધ લોન્ચ ઇન 2019, 2019 માં લોન્ચ કરવામાં આવી. અને શેના માટે લોન્ચ કરવામાં આવી? મેટરનલ એન્ડ ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટને આપણે ઘટાડવા માટે. આઈસીડીએસ નું ફૂલ ફોર્મ જણાવો. તો કયો આવશે? ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સ્કીમ. કયો આવશે? ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સ્કીમ.
what is which disease is the cover the under national vector-borne disease control program? તો national vector-borne disease control program ના અંડરમાં કયા disease ને આપણે કવર કરવામાં આવે છે? તો કયો આવશે? મેલેરિયા આવશે, જાપાનીઝ એન્સેફેલાઇટિસ આવશે, ડેન્ગ્યુ આવશે, ચિકનગુનિયા આવશે, કાલા આજાર આવશે, લિમ્ફેટિક પ્લેરાઇસિસ. ક્વેશ્ચન ધ્યાન રાખજો, પૂછાઈ શકે છે. એનવીબીડીસીપી નું ફૂલ ફોર્મ પણ પૂછાય. કયા ડિસીઝ કવર થાય છે કયા વિદ્યાર્થી મિત્રો? નેશનલ વેક્ટર બોર્ન ડિસીઝ કંટ્રોલ પ્રોગ્રામ ની અંદર. તો મેલેરિયા, જાપાનીઝ એન્સેફેલાઇટિસ, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, કાલા આજાર અને લાસ્ટ વન ઇઝ ધ લિમ્ફેટિક ફ્લેરિસિસ. જનની સુરક્ષા યોજનાની અંદર what is the main aim of the જનની સુરક્ષા યોજના? It is the main aim to reduce the maternal mortality rate ઓછો કરવાનો by the promoting the delivery into the government health facility. એટલે કે ગવર્મેન્ટ હેલ્થ ફેસિલિટી ની અંદર શું કરવાનું? આપણે ડિલિવરી કરાવીશું જેથી આ વસ્તુ આપણે અટકાવી શકીશું. what is the mainly route of the administration of the DPT vaccine? DPT vaccine નું મેઇન રોડ કયો આવશે? તો ઇન્ટ્રામસ્ક્યુલર આવશે. પેન્ટાવેલેન્ટ વેક્સિન ઇઝ ધ એડમિનિસ્ટ્રેશન શેડ્યુલ. પેન્ટાવેલેન્ટ વેક્સિન નું યાદ રાખજો ક્યારે આપવાની? પેન્ટાવેલેન્ટ પંચગુણી રસી તરીકે પણ ઓળખવામાં આવે છે. साहिल जी શું કહે છે? સર मुझे एमसीक्यू की बुक लेना है, कौन सी चाहिए साहिल जी? given at the 16 and 14 week કેટલા આવશે? 6, 10 and tell me how to purchase. साहिल जी कई बुक જોઈએ છે आपको? कौन सी बुक चाहिए मुझे बोल दीजिए. what is the causes of the measles? measles નો કોઝિસ જણાવો તો વિદ્યાર્થી મિત્રો measles નો કોઝિસ કયો આવશે? RNA પેરાક્ઝોમાઇરસ વાયરસ. કયો આવશે વિદ્યાર્થી મિત્રો? યાદ રાખજો, આ પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. what is the main causes of the measles? તો પેરામાઇક્ઝો વાયરસ. મિનિસ્ટ્રી અંડર ધ વિથ સુમન ઇનિશિયેટિવ ઓપરેટેડ. કયા મિનિસ્ટર અંડર કરે છે સુમનની સ્કીમ ને? તો યાદ રાખજો મિનિસ્ટ્રી ઓફ ધ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર. ઓકે સાહિલજી મને વોટ્સઅપ કરી દેજો અથવા તો ગ્રુપના એન્ડ પછી હું તમને લિંક મોકલી આપીશ, યાદ કરાવજો. ડોન્ટ વરી સાહિલજી. વર્લ્ડ ઇમ્યુનાઇઝેશન વીક ક્યારે ઉજવવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? યાદ રાખજો સેલિબ્રેટેડ ઇન ધ લાસ્ટ વીક ઓફ ધ એપ્રિલ. જે પણ લાસ્ટ વીક નો એપ્રિલ છે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો એમાં શું આવે છે? ઇમ્યુનાઇઝેશન વીક. હાજી સાહિલજી આપી દઈશ, ડોન્ટ વરી. હાઈલી રેઝિસ્ટન્ટ એન્ડ ધ થર્મોલેબાઇલ વાયરસ કયો આવશે વિદ્યાર્થી મિત્રો? તો યાદ રાખજો હાઈલી રેઝિસ્ટન્ટ અને થર્મોલેબાઇલ વાયરસ કયો આવશે? હર્પસ વાયરસ. નેક્સ્ટ, મિનિમમ મેમ્બર ઓફ ધ VHSNC. આ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. મિનિમમ મેમ્બર ઓફ ધ કયો આવશે? VHSNC નું મિનિંગ શું? વિલેજ હેલ્થ સેનિટેશન એન્ડ ધ ન્યુટ્રિશનલ કમિટી. એનો ફૂલ ફોર્મ પણ પૂછાય. અને એની અંદર કેટલા મેમ્બર જોઈએ મિનિમમ? તો યાદ રાખજો મિનિમમ કેટલા આવશે? 15. નેક્સ્ટ, ડેડ એન્ડ ઓફ ધ હોસ્ટ ઓફ ધ જાપાનીઝ એન્સેફેલાઇટિસ ની અંદર યાદ રાખજો કયો આવશે? ડેડ એન્ડ હોસ્ટ જાપાનીઝ એન્સેફેલાઇટિસ નો કોણ આવશે? હ્યુમન એટલે કે માનવી. નેક્સ્ટ, પોલિસી ઓફ ફોર ધ કીપિંગ ધ ઇન્ડોર પેશન્ટ રેકોર્ડ. જે પણ પોલિસી કઈ રાખવાની છે? જે પણ આઈપીડી એટલે કે ઇન્ડોર પેશન્ટના જે પણ પેશન્ટના રેકોર્ડ આપણે ક્યાં સુધી સાચવી રાખવાના? 10 વર્ષ સુધી સાચવી રાખવાનો. ફ્રીક્વન્સી ઓફ ધ ડીએમપી ઇન્જેક્ટેબલ. યાદ રાખજો ડીએમપીએ કોન્ટ્રાસેપ્ટિવ છે, ઇન્જેક્ટેબલ છે કોન્ટ્રાસેપ્ટિવ. ક્યારે આપવાનું? તો ગિવન એવરી 3 મંથ્સ. કેવો આવશે? ગિવન એવરી 3 મંથ્સ. સ્ટ્રક્ચર ઓફ ધ પંચાયતી રાજ. સ્ટ્રક્ચર ઓફ ધ પંચાયતી રાજની અંદર શું આવશે? કન્સિસ્ટ ઓફ ધ પંચાયત સમિતિ એન્ડ ધ જિલ્લા પરિષદ. તો 3 વસ્તુ આવશે. સ્ટ્રક્ચર ઓફ ધ પંચાયત રાજની અંદર કન્સિસ્ટ ઓફ ધ પંચાયત સમિતિ અને જિલ્લા પરિષદ. નેશનલ ડીવોર્મિંગ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો ઓબ્ઝર્વ ઓન ટુ ધ 10th ફેબ્રુઆરી. જે પણ 10th ફેબ્રુઆરી હોય ત્યારે ડીવોર્મિંગ ડે તરીકે ઓળખવામાં આવે છે. ઓર્થોટોલિડિન ટેસ્ટ યુઝફુલ ફોર ધ ડિટેક્ટિંગ ધ ક્લોરીન. ક્લોરીનનો ટેસ્ટ આપણે ડિટેક્ટ કરવા માટે કયો ટેસ્ટ કરવામાં આવે છે? તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કયો આવશે? ઓર્થોટોલિડાઇન ટેસ્ટ. ફર્સ્ટ ડોઝ ઓફ ધ વિટામિન એ એડમિનિસ્ટ્રેશન ક્યારે કરવામાં આવે છે? ગિવન એટ ધ 9 મંથ્સ આપણે કરવામાં આવે છે. ઇન્ડિયા ડિક્લેર ધ પોલિયો ફ્રી બાય ધ WHO વાળે. सर मैं डिफेंस में हूँ, इतना टाइम नहीं मिलना पड़ने के, थोड़ा फास्ट सर, बुक से जब टाइम मिले तब पढ़ सकते. ओके साहिल जी डोंट वरी, मैं दे दूंगा आपको. इंडिया डिक्लेयर बाय द पोलियो फ्री बाय द WHO. एक बार लेक्चर खत्म होने दो उसके बाद मैं करता हूँ साहिल जी, डोंट वरी. इंडिया क्યારે डिक्लेयर કર્યો પોલિયોને ફ્રી બાય WHO? તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો 27 માર્ચ 2014. આ વખતનો ક્વેશ્ચન આવી શકે છે. ફાધર ઓફ વેક્સિનેશન બધાને ખબર છે, એડવર્ડ જેનર. HIAT is for the dengue, hemoglobin inhibition assay. It is the use for the diagnosis. diagnosis purpose માટે આપણે ડેન્ગ્યુનો આપણે ટેસ્ટ માટે કયો આવશે? HLA. તો HLA નું ફૂલ ફોર્મ પણ આ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ઓક્યુપેશનલ ડિસીઝ ઇન્ટુ ધ કોલ, લીડ, ગોલ્ડ એન્ડ મિકા ઇન્ડસ્ટ્રી. ઓક્યુપેશનલ ડિસીઝ ની અંદર કોલ વડે, લીડ વડે, ગોલ્ડ વડે એન્ડ મિકા ઇન્ડસ્ટ્રીઝમાં થાય છે એ કયું આવશે? સિલિકોસિસ. બહુ ક્વેશ્ચન પૂછાય છે. વોટ યુ મીન બાય સિલિકોસિસ? તો ઓક્યુપેશનલ ડિસીઝ ઇન્ટુ ધ કોલ, લીડ, ગોલ્ડ એન્ડ મિકા ઇન્ડસ્ટ્રી.
લેવલ ઓફ ધ કેર ઇન ધ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ એન્ડ ધ કોમ્યુનિટી સેન્ટર કયું હશે? સેકન્ડરી લેવલ. સેકન્ડરી લેવલની અંદર યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, લેવલ ઓફ ધ કેર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને કોમ્યુનિટીમાં કયું હશે? સેકન્ડરી લેવલ. નેક્સ્ટ, આયુષ્યમાન ભારત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો યાદ રાખજો, સેલિબ્રેટ ઓન ધ 13 એપ્રિલ. 30 એપ્રિલે આયુષ્યમાન ભારત દિવસ ઉજવવામાં આવે છે. ઇન્ડિયાઝ ફર્સ્ટ ઇન્ડિજિનિયસ વેક્સિન ફોર ધ સર્વાઇકલ ક્વેશ્ચન. નવો ક્વેશ્ચન છે, યાદ રાખજો. સર્વાઇકલ કેન્સર માટેની ફર્સ્ટ જે ઇન્ડિયાએ વેક્સિન આપી એનું નામ જણાવો. કયું આવશે વિદ્યાર્થી મિત્રો? સર્વાવેગ આવશે. કયું આવશે વિદ્યાર્થી મિત્રો? સર્વાવેગ આવશે. વર્લ્ડ નેક્સ્ટ, વર્લ્ડ હેલ્થ ડે ક્યારે ઉજવવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? વર્લ્ડ હેલ્થ ડે ક્યારે ઉજવવામાં આવે છે? સેલિબ્રેટ એટ ધ 7th એપ્રિલ. 7 એપ્રિલની તારીખે આપણે શું ઉજવવામાં આવે છે? વર્લ્ડ હેલ્થ ડે ઉજવવામાં આવે છે. નેક્સ્ટ, 37 પોઈન્ટ મેં કર્યા વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી સમજો. કેટલા? 37 પોઈન્ટ મેં તમને ક્લિયર કરી આપ્યા છે. એકદમ જબરદસ્ત છે. મહેરબાની કરીને એક્ઝામ આપવા જાઓ, આ પોઈન્ટ વાંચજો. પીડીએફ જોતી હોય તો 199 કોર્સ પરચેસ કરો. પીડીએફ ના જોતી હોય તો કઈ વાંધો નહીં, વિડીયો જોતા રહો અને કન્ટિન્યુ રહેજો. કેમ કે આ વિડીયો હું લાઈવ રાખવાનો નથી, આ લાઈવ વિડીયોમાંથી હટાવવાનો છું, એટલા માટે કહું છું. તો નોટ્સ અથવા તો સાંભળતા રહેજો, કઈ પોઈન્ટ દેખાય તો લખતા રહેજો. નિમોનિયા ખબર જ હશે. ઇટ ઇઝ ધ મોસ્ટ કોમન કોઝ ઓફ ધ મોર્ટાલિટી અમોંગ ધ ચિલ્ડ્રન અંડર ધ 5 year ઓફ ધ એજ. 5 વર્ષના જે બાળક હોય એને અંદરની આપણે આ જોવા મળે છે. નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો છે? ગવર્મેન્ટની અંદર 2007 થી 8 ની અંદર કરવામાં આવ્યો છે. નેશનલ લેપ્રેસી એરેડિકેશન પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો મિત્રો? 1983 ની અંદર. ક્યારે કરવામાં આવ્યો? 1983 ની અંદર. ટાર્ગેટ પોપ્યુલેશન કવર્ડ અંડર ધ રાષ્ટ્રીય કિશોર સ્વસ્થ કાર્યક્રમની અંદર. આ યાદ રાખજો, કયો? RKSK. આ પ્રોગ્રામ યાદ રાખજો, પૂછાઈ શકે છે. RKSK નું ફૂલ ફોર્મ શું? રાષ્ટ્રીય કિશોર સ્વસ્થ કાર્યક્રમ. એની અંદર વિદ્યાર્થી મિત્રો કેટલા વર્ષનું આવશે? તો યાદ રાખજો, 10 થી 19 વર્ષના મેલ એન્ડ ફિમેલ ઓફ ધ અર્બન એરિયાનો યુઝ થશે. When was the India declared polio free? I think હમણાં જ શીખવાડ્યું 2014 ની અંદર. What is the life expectancy at the birth in India? 69 છે. યાદ રાખજો, કેટલી છે? 69 લાઈફ એક્સપેક્ટન્સી જે કહી શકાય ને. incubation period is the period. incubation period નો meaning શું? entry of the organism and development of the symptom. એટલે કે ક્યારે માઇક્રો ઓર્ગેનિઝમ એન્ટ્રી થઈ રહ્યા છે અને એનું ડેવલપમેન્ટ કેટલું થઈ ક્યારે થઈ રહ્યું છે, અને શું કહીશું વિદ્યાર્થી મિત્રો? incubation period તરીકે. which vaccine is the prevent the congenital rubella syndrome? તો કઈ વેક્સિન જેનાથી congenital rubella syndrome થવાથી બચી શકાય છે? તો MR આવશે. કઈ આવશે? MR આવશે. નેક્સ્ટ, ફૂલ ફોર્મ ઓફ ધ NPCDS ક્વેશ્ચન પૂછાય છે, કયો આવશે? ટેલ મી ધ ફૂલ ફોર્મ ઓફ ધ વિદ્યાર્થી મિત્રો કયો આવશે? NPCDS. તો કયો આવશે? નેશનલ પ્રોગ્રામ ફોર ધ પ્રિવેન્શન એન્ડ ધ કંટ્રોલ ઓફ ધ કેન્સર, ડાયાબિટીસ, કાર્ડિયોવાસ્ક્યુલર ડિસીઝ એન્ડ ધ સ્ટ્રોક. યાદ રાખજો, કયો આવશે? નેશનલ પ્રોગ્રામ ફોર ધ પ્રિવેન્શન એન્ડ ધ કંટ્રોલ ઓફ ધ કેન્સર, ડાયાબિટીસ, કાર્ડિયોવાસ્ક્યુલર એન્ડ ધ સ્ટ્રોક. What is the અંતરા? અંતરા એટલે બધાને અંતરા, સોરી, અંતરા એટલે શું આવશે? It is the injectable contraceptive. A woman of the reproductive age refer to the which woman? કેટલા વુમન આવશે? તો 15 થી 45 વર્ષનું જે પણ હોય યાદ રાખજો, કેટલું? 15 થી 45 વર્ષનું હોય એને કઈ એજ કહીએ છીએ આપણે? રિપ્રોડક્ટિવ એજ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, પ્રધાનમંત્રી સુરક્ષિત મંત્રી અભિયાન કયું આવશે? પ્રધાનમંત્રી સુરક્ષિત મંત્રી અભિયાન એટલે કે PMSMA વોઝ લોન્ચ ક્યારે કરવામાં આવ્યું? 2016 ની અંદર લોન્ચ કરવામાં આવ્યું. ક્યારે લોન્ચ કરવામાં આવ્યું? 2016 ની અંદર લોન્ચ કરવામાં આવ્યું છે. તો યાદ રાખજો. ક્લિયર? સાહિલજી બુક માટે બહુ પાછળ પડી ગયા લાગે. સાહિલજી આ નંબર આપ્યો છો, પ્લીઝ મને व्हाट्सएप कर ही देजो, હું તમને બધી डिटेल આપી દઈશ. साल जी आप टेंशन मत लीजिए, ये नंबर पर मुझे कांटेक्ट करिए, मुझे व्हाट्सएप कर दीजिएगा, मैं आपको पूरी डिटेल दे दूंगा, डोंट वरी. ओके, अभी लेक्चर में थोड़ा ध्यान रखिए क्योंकि सारे बच्चे भी पढ़ रहे हैं, तो दैट्स वाई आपको मैं सारा आंसर दे दूंगा. डोंट वरी, आप भी पढ़ो, दूसरों के पढ़ने को बोलो. चलो फटाफट लाइव આવી જજો વિદ્યાર્થી મિત્રો, કેમ કે લેક્ચર બહુ લાંબુ નથી પણ એટલો મસ્ત છે ને, આ એક વખત વાંચજો. વન લાઇનર બ્રહ્માસ્ત્ર કહેવાય. ક્લિયર? હવે એમસીક્યુ સોલ્વ કરો, પણ હવે તો તમારે એક વસ્તુ ધ્યાન રાખવી પડશે કે એક્ઝામ હવે આવતા સન્ડે હશે, આ તો શનિવાર તો થઈ ગયો વિદ્યાર્થી મિત્રો, ધેટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. નેક્સ્ટ, diagnostic service for the guidelines for the national free diagnostic initiative near to the available of the HWC. HWC નો મીનિંગ શું હશે? હેલ્થ એન્ડ વેલ્થ સેન્ટર. યાદ રાખજો, કયું આવશે? હેલ્થ એન્ડ વેલ્થ સેન્ટર ની અંદર સબ સેન્ટર કેટલા આવશે? 7 અને પીએચસી કેટલો આવશે? 19 ઇન્વેસ્ટિગેશન. તો ડાયગ્નોસ્ટિક સર્વિસ એઝ પર ગાઈડલાઇન્સ, કોનું ગાઈડલાઇન્સ? તો HWC કેટલા આવેલા છે? હેલ્થ એન્ડ વેલ્થ સેન્ટર કેટલા છે? તો સબ સેન્ટર ની અંદર કેટલા આવશે? 7 અને બીજા કયો આવશે? પીએચસી ની અંદર 19. Days into the week to fixed for the conducting the Ayurvedic clinic into HWC. HWC ની અંદર આયુર્વેદિક ક્લિનિક કેટલું હોય છે? તો યાદ રાખજો 1 day હોય છે. નીલોફરજી સુપર છે લેક્ચર, થેન્ક યુ સો મચ નીલોફરજી. મહેનત કરજો, મહેનત કરજો નીલોફરજી, કેમ કે હવે ટાઈમ છે જ નહીં. હું તો કહું છું ટાઈમ છે જ નહીં, હવે ફટાફટ કરી જ નાખો. Days in the week of fixed conducting the Ayurvedic clinic. તો આયુર્વેદિક ક્લિનિક કેટલું? 1 દિવસ.
Key role as a member of the primary health care team at the health and health wherever is the play by the કોણ આવશે CHO આપણે યાદ રાખજો કી રોલ એટલે કે મહત્વનો ભાગ ભજવે છે એઝ અ મેમ્બર તરીકે કોનો મેમ્બર પ્રાઇમરી હેલ્થ કેર ટીમની અંદર અને કઈ જગ્યાએ હેલ્થ એન્ડ હેલ્થ સેન્ટરની અંદર એ કોણ કરે છે CHO આઈ થિંક CHO ઘણા બધા હશે તો તમને આઈડિયા હશે જ કે એ કોણ છે ઇટ ઇઝ ધ મેમ્બર ઓફ ધ પ્રાઇમરી હેલ્થ કેર as per guidelines the approximately time to spend by the ASHA into the contact with the community okay Nilofarji વાંચો વાંચો very good. Okay, as per guidelines, the approximately time to be spent by the ASHA into the contact with the community 15 hours per week. યાદ રાખજો 15 hours per week ની અંદર. Okay, નીલોફરજી ડન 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 વેરી ગુડ. ડીપીટી નું ફૂલ ફોર્મ આઈ થિંક બધાને ખબર હશે ડિપ્થેરિયા પર્ટુસિસ ટીટેનસ અને બીજું યાદ રાખજો આશા વર્કરનો આ ક્વેશ્ચન પૂછાઈ શકે છે ગાઈડલાઇન્સ પ્રમાણે કેટલો ટાઈમ આપણા આશા વર્કર કોમ્યુનિટી જોડે આપી શકે છે તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો 15 hours per week. ઓકે ડન યાદ રાખજો આ ક્વેશ્ચન આવી શકે છે ડીપીટી નું ફૂલ ફોર્મ બધાને આવડતું હશે ડિપ્થેરિયા પર્ટુસિસ ટીટેનસ બીસીજી નો ડોઝ જણાવો તો 0.05 ml after the labor the placenta should be discarded. પ્લેસેન્ટા ક્યાં ડિસ્કાર્ડ કરીશું યાદ રાખજો યલો બેગ ની અંદર આઈ થિંક બધાને ખબર હશે યલો બેગ ની અંદર જ આપણે શું કરીશું પ્લેસેન્ટા ડિસ્કાર્ડ કરીશું મોસ્ટ કોમન કોઝિસ ઓફ ધ MMR ઇનટુ ધ ઇન્ડિયા MMR એટલે કે મેટર્નલ મોર્ટાલિટી રેટ ઇન્ડિયાની અંદર સૌથી વધારે શાના લીધે થાય છે તો હેમરેજ ના લીધે શાના લીધે વિદ્યાર્થી મિત્રો હેમરેજ ના લીધે ડોઝ ઓફ ધ આલ્બેન્ડોઝોલ ઇનટુ ધ એડોલેસન્ટ ફોર ધ ડીવોર્મિંગ માટે જે આલ્બેન્ડોઝોલ નો ડોઝ છે કેટલો રાખવાનો હોય છે તો 400 mg રાખવાનો હોય છે કેટલો આવે છે 400 mg ડેઇલી આયર્ન રિક્વાયરમેન્ટ ડેઇલી જે આયર્નની રિક્વાયરમેન્ટ છે એડલ્ટની કેટલી હોવી જોઈએ વિદ્યાર્થી મિત્રો 100 થી 150 માઇક્રોગ્રામ હોવી જોઈએ કેટલી આવશે 100 થી 150 માઇક્રોગ્રામ નેક્સ્ટ which form is the filled by the health worker at the sub health center under the IDSP એટલે કયો હશે ઇન્ટિગ્રેટેડ ડિઝીઝ સર્વેલન્સ પ્રોગ્રામ તો ફોર્મ કયું આવશે એસ ફોર્મ યાદ રાખજો વોટ યુ મીન હવે ફોર્મ વિશે આપણે થોડી ડિસ્કશન કરી નાખીએ કયું ફોર્મ ફિલ કરવામાં આવે છે કોના વડે હેલ્થ કેર વર્કર વડે કઈ જગ્યાએ તો કે સબ હેલ્થ સેન્ટર અંડર કોના અંડરમાં અંદર ઇન્ટિગ્રેટેડ ડિસીઝ સર્વેલન્સ પ્રોગ્રામ તો એક પ્રોગ્રામ છે કયો આઈડીએસપી ની અંદર અલગ અલગ ફોર્મ ભરવાના કહેલા છે તો એ ફોર્મ આપણે જોઈ લઈએ એસ ફોર્મ ની અંદર શું હશે રિપોર્ટિંગ ફોર્મેટ ફોર ધ સિન્ડ્રોમિક સર્વેલન્સ ફિલ્ડ બાય ધ હેલ્થ વર્કરે ભરવાનું રહેશે કયું ફોર્મ એસ ફોર્મ પી ફોર્મ ની અંદર રિપોર્ટિંગ ફોર્મેટ ફોર ધ પ્રિઝમ્પટિવ સર્વેલન્સ ફિલ્ડ બાય ધ મેડિકલ ઓફિસર અને L1 L2 અને L3 ફોર્મ રિપોર્ટિંગ ફોર્મેટ ફોર ધ લેબોરેટરી સર્વેલન્સ તો 3 યાદ રહી ગયા એસ ફોર્મ કયું આવશે વિદ્યાર્થી મિત્રો સિન્ડ્રોમિક સર્વેલન્સ માટે પી ફોર્મ શેના માટે આવશે પ્રિઝમ્પટિવ સર્વેલન્સ માટે અને L1 L2 અને L3 કયું આવશે રિપોર્ટિંગ ફોર્મેટ ફોર ધ લેબોરેટરી સર્વેલન્સ ડબલ્યુ ફોર્મ ની અંદર યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કયું આવશે વિદ્યાર્થી મિત્રો reporting format for the water quality monitoring filled by the healthcare worker and the laboratory personnel at the PHC, CHC and the various other laboratory into the described cases. Done. ખબર પડી ગઈ જો ફોર્મ બધા ગોખવાના જ છે એસ ફોર્મ શેના માટે સિન્ડ્રોમિક સર્વેલન્સ માટે પી ફોર્મ શેના માટે પ્રિઝમ્પટિવ સર્વેલન્સ માટે L1 L2 L3 ફોર્મ શેના માટે લેબોરેટરી સર્વેલન્સ માટે W ફોર્મ શેના માટે આવશે વોટર ક્વોલિટી મોનિટરિંગ માટે હવે લાસ્ટ વન ઇઝ ધ L ફોર્મ યાદ રાખજો છે ડિઝાઇન ટુ કલેક્ટ ધ ડેટા ઓન ધ લેબ કન્ફર્મ કેસ જે લેબ કન્ફર્મ કેસ અને આને કન્ફર્મ કરવા માટે સાઇટોટોક્સિક અને એક્સપાયરી ડ્રગ આ ક્વેશ્ચન બહુ પૂછાય છે સાઇટોટોક્સિક અને જે એક્સપાયરી ડ્રગ છે અને આપણે ડિસ્કોઝ કઈ રીતના કરીશું તો યાદ રાખજો કઈ રીતે કરીશું ઇન્સિનરેશન વડે કઈ રીતે કરીશું વિદ્યાર્થી મિત્રો ઇન્સિનરેશન વડે which vaccination should be given to the worker who deal with the biomedical waste અને કઈ વેક્સિન should be given એટલે કે કઈ વેક્સિન આપણે આપવી જ પડે છે વર્કરને કોને જોડે વર્કર કઈ જગ્યાએ વર્ક કરતા હોય તો યાદ રાખજો બાયોમેડિકલ વેસ્ટ જોડે જે પણ કામ કરતા હોય કોઈ પણ સ્ટાફ નર્સ હોય કે કોઈ પણ લઈ શકો તો એને હંમેશા યાદ રાખજો કે HBsAg અને ટીટેનસની વેક્સિન કમ્પલસરી આપવી પડે છે ધ્યાન રાખજો આ ક્વેશ્ચન પણ પૂછાય હવે સમ ઇમ્પોર્ટન્ટ હેલ્થ પ્રોગ્રામ ગોખી રાખજો લખી રાખજો જોઈ લો આજનો લેક્ચર જુઓ તમે ખાલી કેટલું કોમેન્ટ્રી આખું મેં ઘસી જ નાખ્યું છે કેમ કે કોમેન્ટ્રી એમ આવડવું જોઈએ એક એવો ક્વેશ્ચન મને નથી લાગતું કે હવે બહારથી આમાંથી પૂછાય તો ના આવડવો જોઈએ અને પૂછાઈ ગયો તો પણ ધ્યાન રાખજો આવડી જાય એવો છે નેશનલ ફેમિલી પ્લાનિંગ પ્રોગ્રામ યાદ છે 1951 નેશનલ મેલેરિયા કંટ્રોલ પ્રોગ્રામ 1953 ની અંદર નેશનલ લેપ્રેસી કંટ્રોલ પ્રોગ્રામ 1955 ની અંદર નેશનલ મેલેરિયા એરેડિકેશન પ્રોગ્રામ ક્યારે આવશે 1958 ની અંદર તો ફેમિલી પ્લાનિંગ મેલેરિયા કંટ્રોલ પ્રોગ્રામ લેપ્રેસી કંટ્રોલ પ્રોગ્રામ અને નેશનલ મેલેરિયા એરેડિકેશન પ્રોગ્રામ નેક્સ્ટ નેશનલ ટ્યુબરક્લોસિસ પ્રોગ્રામ ક્યારે આવશે 1962 ની અંદર ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ ક્યારે આવશે 1975 ની અંદર નેશનલ પ્રોગ્રામ ફોર ધ કંટ્રોલ ધ બ્લાઇન્ડનેસ ક્યારે આવશે 1976 ની અંદર
કાલા અઝાર કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે આવશે 1977 ની અંદર. મોડિફાઈડ પ્લાન ઓફ ધ ઓપરેશન ક્યારે આવશે 1977 ની અંદર આવે. નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ ક્યારે આવે 1982 ની અંદર. નેશનલ લેપ્રસી ઇરેડિકેશન પ્રોગ્રામ ક્યારે આવે તો 1983 ની અંદર. વન બાય વન જબરજસ્ત લેક્ચર છે. મહેરબાની કરીને લાઈક કરો. લાઈક ના કરો ઓનલાઈન છે તો મહેરબાની કરીને લાઈક કરો, શેર કરો, ભૂલો નહીં. ધીસ ઇઝ ધ વેરી ઇમ્પોર્ટન્ટ બ્રહ્માસ્ત્ર સિરીઝ. કઈ સિરીઝ છે? બ્રહ્માસ્ત્ર સિરીઝ. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ધેટ્સ અ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. છેલ્લે બ્રહ્માસ્ત્ર જ કામ આવશે. નેશનલ લેપ્રસી ઇરેડિકેશન પ્રોગ્રામ ક્યારે આવ્યો 1983 ની અંદર. નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે આવ્યો 1987 ની અંદર. બેબી ફ્રેન્ડલી હોસ્પિટલ ઇનિશિયેટિવ BFHI નું ફૂલ ફોર્મ પૂછાય તો મને યાદ રાખજો કયો હશે. બેબી ફ્રેન્ડલી હોસ્પિટલ ઇનિશિયેટિવ 1991 ની અંદર. રિવાઇઝડ નેશનલ ટ્યુબરક્લોસિસ કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે આવ્યો 1992 ની અંદર. ચાઇલ્ડ સર્વાઇવલ એન્ડ ધ સેફ મધરહુડ પ્રોગ્રામ ક્યારે આવ્યો લોન્ચ કરવામાં આવ્યો 1992 ની અંદર. આ ક્વેશ્ચન બહુ પૂછાય. નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો 1992 થી 1997 ની અંદર. નેક્સ્ટ એન્હાન્સ્ડ મેલેરિયા કંટ્રોલ પ્રોજેક્ટ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો 1997 ની અંદર. રિપ્રોડક્ટિવ અને ચાઇલ્ડ હેલ્થ પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો વન પાર્ટ 1997 ની અંદર. નેશનલ એન્ટી મેલેરિયા પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો તો 1999 ની અંદર. નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ 2 ક્યારે લોન્ચ કરવામાં આવ્યો 1999 થી 2004 ની અંદર. ડન. મેલેરિયા કંટ્રોલ પ્રોજેક્ટ 1997, RCH 1997, RCH1 યાદ રાખજો. એન્ટી મેલેરિયા પ્રોગ્રામ ક્યારે 1999 ની અંદર. નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ 2 ક્યારે આવ્યો 1999 થી 2004 ની અંદર. નેશનલ વેક્ટર-બોર્ન ડિસીઝ કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો 2003 થી 2004 ની અંદર. રિપ્રોડક્ટિવ અને ચાઇલ્ડ હેલ્થ પ્રોગ્રામ 2 ક્યારે લોન્ચ કરવામાં આવ્યો 2004 થી 2009 ની અંદર. નેશનલ રૂરલ હેલ્થ મિશન ક્યારે લોન્ચ કરવામાં આવ્યો 2005 થી 2012 ની અંદર. પ્રધાનમંત્રી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના ક્યારે લોન્ચ કરવામાં આવી 2006 ની અંદર. નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ 3 આવ્યો જોઈ લેજો 3 2006 થી 11 ની અંદર. નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ NTCP યાદ રાખજો પહેલું ક્યારે આવશે 2007 થી 2008. નેશનલ પ્રોગ્રામ ફોર હેલ્થ કેર ઓફ ધ એલ્ડરલી આ ક્વેશ્ચન બી પૂછાઈ શકે. NPHSC નું ફૂલ ફોર્મ 2011 ની અંદર આવ્યું. અને નેશનલ પ્રોગ્રામ ફોર ધ હેલ્થ કેર ઓફ ધ એલ્ડરલી. નેશનલ હેલ્થ મિશન ક્યારે આવ્યો 2013 ની અંદર. નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ હવે 4 ક્યારે આવ્યો 2012 થી લઈને 2017 ની અંદર. પ્રધાનમંત્રી જનધન યોજના યાદ રાખજો ક્વેશ્ચન પૂછાય છે કે પ્રધાનમંત્રી જનધન યોજના ક્યારે લોન્ચ કરવામાં આવી 2014 ની અંદર. પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના ક્યારે લોન્ચ કરવામાં આવી 2015 ની અંદર. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના પણ ક્યારે લોન્ચ કરવામાં આવી 2015 ની અંદર. ધ નેશનલ હેલ્થ પોલિસી ક્યારે લોન્ચ કરવામાં આવી 1983 ની અંદર. યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો 1985 ની અંદર. બ્લડ સેફ્ટી પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો 1989 ની અંદર. નેશનલ હેલ્થ પોલિસી ક્યારે લોન્ચ કરવામાં આવી તો યાદ રાખજો વિદ્યાર્થી ક્યારે લોન્ચ કરવામાં આવી 2002 ની અંદર. નેક્સ્ટ રિપ્રોડક્ટિવ એન્ડ ચાઇલ્ડ હેલ્થ પ્રોગ્રામ એટલે કયો હશે RCH. કયો આવશે RCH. રિપ્રોડક્ટિવ અને કયો હશે ચાઇલ્ડ હેલ્થ પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો 1997 ની અંદર. નેશનલ વેક્ટર-બોર્ન ડિસીઝ કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો 2003 ની અંદર. ઊંઘી ના જતા લેક્ચરમાં ધ્યાન આપજો થોડી લાઈક કરતા રહેજો કોમેન્ટ કરતા રહેજો કેમ છો તૈયારી કેવી છે જરા વાતો કરતા રહેજો વચ્ચે તો થોડા બોર ના થઈએ. બાકી આ બધું ગોખવાનું જ છે બીજું કઈ છે નહીં. નેશનલ વેક્ટર બોર્ન ડિસીઝ કંટ્રોલ પ્રોગ્રામ 2003 ની અંદર. રિવાઇઝડ પ્રોગ્રામ ફોર ધ ન્યુટ્રિશનલ સપોર્ટ 2004 ની અંદર. જનની સુરક્ષા યોજના લોન્ચ ક્યારે કરવામાં આવી 2005 ની અંદર. મજા આવે છે કે નહીં લેક્ચરમાં હજુ બાકી છે પૂરું નથી થયું. આ તો જસ્ટ ચલો 5 મિનિટ કો વાતો કરી લઈએ. કેમ છો બધા મજામાં? ઓકે ડન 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 કઈ વાંધો નહીં. ફોકસ કરજો જો 40 પોઈન્ટ હમણાં શીખવાડ્યા 60 એકલા 100 વચ્ચે પ્રોગ્રામના આઈ થિંક કેટલું બધું કમ્પ્લીટ થઈ ગયું પણ આ વાંચતા રહેજો પ્રોગ્રામમાં એ બધા યાદ રાખજો કયા કયા અલગ છે ગમે તે આવી શકે એક સાલ પ્રમાણે યર પૂછી શકે. ચલો ફરીથી આપણે જોઈએ ઇમ્પોર્ટન્ટ કે પોઈન્ટ્સ. ક્લોરોમેફેનિકોલ ડ્રગ કઈ આવશે ક્લોરોમોફેનિકોલ ડ્રગ્સ. ઇટ ઇઝ ધ મેનલી કોઝ યાદ રાખજો સી કઈ આવશે ક્લોરામાફેનિકોલ ડ્રગ શું કોઝિસ કરશે તો યાદ રાખજો ઇટ ઇઝ ધ કોઝિસ ધ ગ્રે બેબી સિન્ડ્રોમ ઇનટુ ધ ઇન્ફન્ટ એન્ડ ચિલ્ડ્રન. આ બંને યાદ રાખજો ગ્રે બેબી સિન્ડ્રોમ શેના લીધે થશે તો યાદ રાખજો કયો હશે ક્લોરામફેનિકોલ ડ્રગના લીધે શું જોવા મળે નાના બાળકોની અંદર તો યાદ રાખજો કયો હશે ગ્રે બેબી સિન્ડ્રોમ. એમ્બિએસિસ ઇઝ ટ્રાન્સમિટેડ બાય ધ એમ્બિએસિસ ડિસીઝ છે શાના વડે ફેલાય છે ફિકો ઓરલ રૂટ વડે. આના વડે ફિકો ઓરલ રૂટ વડે. સ્કોચ ટેપ સ્વેબ ઇઝ ધ યુઝ ટુ આઈડેન્ટિફાય ધ કયો આવશે પિન વર્મ ઇન્ફેસ્ટેશન. કયો આવશે પિન વર્મ ઇન્ફેસ્ટેશન આઈડેન્ટિફાય કરવા માટે કયો સ્વેબ યુઝ થાય છે તો કયો આવશે સ્કોચ ટેપ સ્વેબ યુઝ થાય છે. બગાસોસિસ ઇઝ ધ કોઝડ બાય ધ ઇન્હાલેશન ઓફ ધ સુગર કેન ડસ્ટ.
જે બગાસોસિસ છે એ શાના વડે થશે તો યાદ રાખજો સુગર કેન ડસ્ટ થી જે થતો હોય એનું નામ જણાવો એનું નામ યાદ રાખજો બગાસોસિસ યાદ રાખજો ક્વેશ્ચન બહુ પૂછે છે સુગર કેન ડસ્ટ લખી રાખજો બહુ ઇમ્પોર્ટન્ટ છે Streptomycin, it is the anti-tuberculosis drug absolutely contraindicated into the pregnancy. Absolutely contraindication pregnancy માં હોય એવી drug નું નામ જણાવો તો કયો આવશે Streptomycin. કાલા આજાર is the transmitted by the સેના વડે કાલા આજાર ટ્રાન્સમિટ થાય છે યાદ રાખજો સાઇન ફ્લાય વડે સાઇન ફ્લાય વડે જે થતો હોય એનું નામ જણાવો કાલા આજાર યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો તો ક્યારે લોન્ચ કરવામાં આવ્યો યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ launch into the 1985 1985 ની અંદર ગુથેરેન ટેસ્ટ ઇઝ ધ મેનલી યુઝ થતો સ્ક્રીન શાના માટે યુઝ થાય છે ફિનાઇલ કીટોન્યુરિયા પીકેયુ માટે જે હોય છે કયું આવશે ગુથરી ટેસ્ટ તરીકે યુઝ થાય છે એટલે કે ગુથરી ટેસ્ટ શાના માટે યુઝ કરવામાં આવે છે શાને આઈડેન્ટિફાઈ કરવા માટે તો યાદ રાખજો ફિનાઇલ કીટોન્યુરિયા તો WHO સેલિબ્રેટેડ WHO ડે વર્લ્ડ હેલ્થ ડે ક્યારે ઉજવવામાં આવે છે તો યાદ રાખજો કયો આવશે 7th એપ્રિલ ની અંદર ધ નેમ ઓફ ધ કોઝેટિવ ઓર્ગેનિઝમ ઓફ ધ એડ્સ બધાને ખબર હશે કયો હશે HIV રેટ્રોવાયરસ નેક્સ્ટ ધ BCG નો રૂટ યાદ રાખજો ધ રૂટ ઓફ ધ BCG વેક્સિન કયો આવશે ઇન્ટ્રાડર્મલ આવશે મિડ ડે મીલ પ્રોગ્રામ ક્યારે સ્ટાર્ટ કરવામાં આવ્યો 1961 ની અંદર કોપ્લિક સ્પોટ આઈ થિંક બધાને ખબર હશે કોપ્લિક સ્પોટ ઇઝ ધ ક્લિનિકલ મેનિફેસ્ટેશન ઓફ ધ વિચ ડિસીઝ મિઝલ્સ ની અંદર શું જોવા મળશે કોપ્લિક સ્પોટ ઘણી વખત ક્વેશ્ચન પૂછાઈ ગયો યાદ રાખજો એન્થ્રોકોસિસ મેનલી શાના વડે થાય છે ઇન્હાલેશન ઓફ ધ કોલ ડસ્ટ હમણાં સુગર કેન નું શીખવાડ્યું હતું બગાસોસિસ હવે બીજું કયું હશે કોલ ડસ્ટ થી જે થતો એને કયો હશે એન્થ્રાકોસિસ નામ તરીકે ઓળખવામાં આવે છે JSY નું મિનિંગ શું જનની સુરક્ષા યોજના ધ ફૂલ ફોર્મ ઓફ ધ ડોટ્સ નું ફૂલ ફોર્મ જણાવો ડાયરેક્ટ ઓબ્ઝર્વર ટ્રીટમેન્ટ શોર્ટ કોર્સ કયો હશે ડાયરેક્ટ ઓબ્ઝર્વર ટ્રીટમેન્ટ શોર્ટ કોર્સ પ્રાઇમરી પોસ્ટપાર્ટમ હેમરેજ ક્યારે જોવા મળે છે અકર્સ વિધિન ધ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો 24 hours ની અંદર જોવા મળે એને કયું છે પ્રાઇમરી પોસ્ટપાર્ટમ હેમરેજ નોર્મલ બર્થ વેટ કેટલો હશે 2.5 કિલો હશે તો 3.5 કિલોગ્રામ બેસ્ટ ટેસ્ટ ટુ ડિટેક્ટ ધ આયર્ન ડેફિશિયન્સી ઇન ટુ ધ ક્લાયન્ટ આયર્ન ડેફિશિયન્સી ઇન ધ ક્લાયન્ટ જોઈ હોય તો એના માટે સૌથી બેસ્ટ ટેસ્ટ કયો આવશે તો યાદ રાખજો સીરમ ફેરિટિનિન કયો આવશે સીરમ ફેરિટિનિન નેક્સ્ટ એક્સક્લુસિવ બ્રેસ્ટ ફીડિંગ આઈ થિંક બધાને ખબર હશે ઇટ ઇઝ રિફર ટુ ફીડિંગ ઓફ ધ ઇન્ફન્ટ only with the breast milk for the period of the 6 months 6 મહિના સુધી કન્ટિન્યુ આપણે એને શું કહીશું એક્સક્લુસિવ બ્રેસ્ટ ફીડિંગ ડોટ યુઝ શાના માટે કરવાના છે ટ્રીટમેન્ટ ઓફ ધ ટીબી માટે યુઝ થાય છે ફૂલ ફોર્મ ઓફ ધ આશાનું ફૂલ ફોર્મ જણાવો એક્રેડિએટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિટીઝ કયો હશે એક્રેડિએટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિટીઝ ઓકે સોરી એક જ મિનિટ ડન ઓકે અધર નેમ ઓફ ધ હેલ્થ સર્વે એન્ડ ડેવલપમેન્ટ કમિટી ક્વેશ્ચન આ બી બહુ પૂછાય છે વોટ ઇઝ ધ અધર નેમ ઓફ ધ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો હેલ્થ સર્વે એન્ડ ડેવલપમેન્ટ કમિટી હેલ્થ સર્વે અને ડેવલપમેન્ટ કમિટીનું બીજું નામ જણાવો તો કયું આવશે બોર કમિટી તરીકે ઓળખવામાં આવે છે કયો આવશે બોર કમિટી યાદ રાખજો નેક્સ્ટ મોસ્ટ કોમન સાઇડ ઇફેક્ટ ઓફ ધ કોપર્ટીની મોસ્ટ કોમન સાઇડ ઇફેક્ટ જણાવો તો કઈ આવશે બ્લીડિંગ આવશે ફોલિક એસિડ ડેફિશિયન્સી થી ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર ઓફ ધ પ્રેગ્નન્સી ની અંદર શું થાય છે ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ જોવા મળે છે યાદ રાખજો જો ફોલિક એસિડની ડેફિશિયન્સી હોય તો એના લીધે શું જોવા મળે છે તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો ઇટ કેન કોઝ ધ ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ જોવા મળે છે શું જોવા મળે છે ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ જોવા મળે છે ધ અનધર નેમ ઓફ ધ લેપ્રેસી નું બીજું નામ જણાવો તો યાદ રાખજો વોટ ઇઝ ધ અનધર નેમ ઓફ ધ લેપ્રેસી તો કે હાન્સેન ડિસીઝ which disease is the very important what is the another name of the leprosy તો કયો હશે હાન્સેન ડિસીઝ the last natural case of the smallpox was reported into the 1977 યાદ રાખજો જે લાસ્ટ જે કેસીસ જોવા મળે સ્મોલ પોક્સ ની અંદર ક્યારે રિપોર્ટ કરવામાં આવે 1977 ની અંદર સ્મોલ પોક્સ એરેડિકેટ કરવામાં આવે 1980 ની અંદર બાય ધ WHO દ્વારા શું કરવામાં આવ્યું સ્મોલ પોક્સ ને આપણે એરેડિકેટ કરવામાં આવે 1980 ની અંદર and institutional delivery BCG OPV અને હેપેટાઇટિસ બી વેક્સિન આર ધ એડમિનિસ્ટ્રેશન એટ ધ બર્થ બધાને ખબર હશે જન્મ સમયે જે મેલ 3 રસી આપવામાં આવે છે એનું નામ જણાવો કયું હશે BCG OPV અને હેપેટાઇટિસ બી ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી નેશનલ મેલેરિયા કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો 1953 ની અંદર બેબી ફ્રેન્ડલી હોસ્પિટલ ઇન્સ્ટિટ્યુટ ક્યારે સ્ટાર્ટ કરવામાં આવ્યો 1993 ની અંદર DDT એટલે શું કોન્ટેક્ટ પોઈઝનિંગ યાદ રાખજો DDT શું થશે કોન્ટેક્ટ પોઈઝનિંગ થવાના ચાન્સીસ છે રેબિસ શાના વડે થાય છે તો કે આરએનએ વાયરસ આનું નામ શું આવશે લાઇઝા વાયરસ ટાઇપ 1 ઇટ ઇઝ બિલોંગ ટુ ધ ફેમિલી કયો આવશે રેબિસ સેરોટાઇપ 1 ફરીથી કહું છું રેબિસ ઇઝ ધ મેનલી કોઝડ બાય ધ આરએનએ વાયરસ આનું નામ કયું આવશે લાઇઝા વાયરસ ટાઇપ 1 ઇટ ઇઝ ધ બિલોંગ્સ ટુ ફેમિલી કયું આવશે રેબિડો વાયરસ સ્ટ્રેપ્ટો સેરોટાઇપ 1 ફ્રોઝન ડીવીટી વેક્સિન શુડ બી ડિસ્કાર્ડ જે પણ ફ્રોઝન ડીવીટી વેક્સિન હશે આનું શું કરીશું ડિસ્કાર્ડ કરીશું
BCG vaccine should be diluted with the normal saline. It is the available along with the vaccine. BCG vaccination should be શાના વડે dilute કરીશું with the normal saline વડે dilute કરીશું. It is the available along with the vaccine એટલે કે vaccine વડે available કરાય. The another name of the whooping cough કયું આવશે? pertussis. જે બીજું નામ છે whooping cough નું કયું આવશે? pertussis. Next, sucking reflexes is the mother can cause the production of the milk. બધાને ખબર હશે sucking reflexes શું જોવા મળશે mother ની અંદર production of the milk. Community health center is the first referral unit. Question બહુ પૂછાય છે. first referral unit તરીકે કોને ઓળખવામાં આવે છે? તો યાદ રાખજો કયું આવશે વિદ્યાર્થી મિત્રો? કયું આવશે? community health center. Cataract is the leading cause of the blindness in India. ઇન્ડિયાની અંદર સૌથી વધારે જે કહેવાય causes of the blindness છે શાના લીધે છે? cataract. નિયાસિન એટલે કે વિટામિન B3 ડેફિશિયન્સી ના લીધે શું જોવા મળે છે? પેલાગ્રા જોવા મળે છે which include આના લીધે શું which include આવશે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો 3D symptom યાદ રાખજો diarrhea dementia and the dermatitis 3D symptom યાદ રાખજો નિયાસિન ની ડેફિશિયન્સી શું જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો ફરીથી કહું છું શું જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો પેલાગ્રા જોવા મળે છે અને યાદ રાખજો 3D સાઇન કયા આવશે વિદ્યાર્થી મિત્રો which one diarrhea dementia and the dermatitis. મિડ ડે મિલ પ્રોગ્રામ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો? ઇટ સ્ટાર્ટેડ ઇન 1961 ની અંદર. મંડે ફીવર નું બીજું નામ આપજો કયું આવશે? બાયોસિનોસિસ. અને બાયોસિનોસિસ ધ મોર કોઝડ બાય ધ ઇન્હાલેશન ઓફ ધ કોટન ડસ્ટ ઓર ધ અધર વેજીટેબલ ફાઈબર. બાયોસિનોસિસ જો ત્રણે વધુ શીખવાડી સુગર કેન વચ્ચે શીખવાડ્યું એના પછી બે એક વસ્તુ હતી ભૂલી ગયો ઓકે કોલ ડસ્ટ શીખવાડી હવે કયું આવશે? કોટન ડસ્ટ. તો કોટન ડસ્ટ ની અંદર કયું આવશે? બાયોસિનોસિસ. યાદ રાખજો ભૂલી ના જતા. ફાધર ઓફ ધ એપિડેમિયોલોજી કયો હશે? જોન સ્નો. ફાધર ઓફ ધ એપિડેમિયોલોજી તરીકે જોન સ્નો ને ઓળખવામાં આવે છે. બ્રેકિયલ ન્યુરાઇટિસ છે શું? ઇટ ઇઝ ધ રિએક્શન અકરિંગ ટુવર્ડ્સ ધ ટીટેનસ વેક્સિન. યાદ રાખજો ટીટેનસ વેક્સિન ના લીધે જે રિએક્શન આવે એનું નામ જણાવો તો કયો હશે? બ્રેકિયલ ન્યુરાઇટિસ. પોલિશિંગ ઓફ ધ રાઇસ કેન લીડ ટુ ધ લોસ ઓફ ધ વિટામિન B1. યાદ રાખજો જો પોલિશિંગ કરીએ આપણે રાઇસ ને તો એના લીધે શું જોવા મળે છે? વિટામિન B1 લોસ ઓફ ધ વિટામિન B1 એટલે કે થિયામિન નું લોસ જોવા મળે છે. Sick test mainly used to diagnose the diphtheria. Diphtheria નો આપણે યુઝ કરવામાં આવે છે. Tetracycline is the drug of the choice of the cholera. Cholera ને આપણે શું કરવામાં આવશે? યાદ રાખજો tetracycline is the drug of the choice for the cholera. Ongoing measurement of the performance of the health service is the known as the surveillance. Surveillance નો meaning યાદ રાખજો. What you mean by the surveillance? The ongoing measurement જે કરવાનું હોય performance of the health service અને શું કહીશું? surveillance તરીકે ઓળખવામાં આવે છે. The terminal method of the contraceptive in the male is the vasectomy અને female ની અંદર tubectomy. જે ટર્મિનલ એટલે કે પરમેનન્ટ જે મેથડ હશે એને કઈ હશે? વાસેક્ટોમી અને બીજું કયું હશે? ટ્યુબેક્ટોમી. કોલ્ડ ચેન ઇઝ અ સિસ્ટમ ઓફ ધ કયું હશે? પ્રિઝર્વિંગ વેક્સિન. કોલ્ડ ચેન નો મીનિંગ શું હશે? વેક્સિનને સાચવી રાખવાનું. કોન્સ્ટન્ટ પ્રેઝન્સ ઓફ ધ પર્ટિક્યુલર ડિસીઝ ઇન ધ જીઓગ્રાફિકલ એરિયાની અંદર કયો હશે? એન્ડેમિક. કોન્સ્ટન્ટ જે પ્રેઝન્સ ઓફ ધ પર્ટિક્યુલર ડિસીઝ પ્રેઝન્ટ હશે કઈ જગ્યાએ? જીઓગ્રાફિકલ એરિયાની અંદર એને શું કહીશું વિદ્યાર્થી મિત્રો? એન્ડેમિક તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, spread of the disease among the larger population is the known as the pandemic. શું આવશે? spread of the disease જે પણ disease ને આપણે spread કરીશું કઈ રીતના? from the larger population એનું નામ શું આવશે? pandemic તરીકે ઓળખવામાં આવે છે. Epidemic refers epidemic નો meaning શું આવશે? widespread occurrence of the infectious disease into the community into the particular type. Epidemic નો meaning શું આવશે? તો કે widespread જોવા મળે છે તો ઘણું બધું occurrence જોવા મળે છે infectious disease into the community અંદર છે infectious disease જોવા મળી રહ્યા છે. નેક્સ્ટ, એપિસોડિક રિફર્સ મીનિંગ શું આવશે? ઓકેશનલી. એપિસોડિક એટલે શું? અચાનક. ઓકેશનલી કહી શકે. નેક્સ્ટ, માલા એન એન્ડ માલા ડી બોથ આર ધ ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ બોથ હેવ ધ સેમ કોમ્બિનેશન ઓફ ધ હોર્મોન. બંને વસ્તુ યાદ રાખજો વેરી ઇમ્પોર્ટન્ટ. માલા એન અને માલા ડી બંને કેવી છે? ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ છે. નેક્સ્ટ, માલા એન ઇઝ ધ ડિસ્ટ્રીબ્યુટેડ ફ્રી ઓફ ધ કોસ્ટ બાય ગવર્મેન્ટ બટ માલા ડી શું આવશે? અંડર ધ કન્ઝ્યુમર માર્કેટ. યાદ રાખજો કોણ ફ્રીમાં વેચાય છે અને કોના પૈસા થાય છે બંને વસ્તુ યાદ રાખજો. Oral contraceptive pills contain the total 28 pill which 21 is the hormonal and 7 is the iron pills. આ બંને વસ્તુ યાદ રાખજો. રોટાવાયરસ આઈ થિંક બધાને ખબર હશે રોટાવાયરસ વેક્સિન છે શું? ઇટ ઇઝ ધ ગિવન બાય ધ ઓરલ રૂટ અને ઓરલ રૂટમાં બધાને આઈડિયા હશે જ. રોટાવાયરસ શાના માટે આપવામાં આવે છે? બાર તો પ્રિવેન્શન ઓફ ધ ડાયરિયા. શાના માટે આવશે? પ્રિવેન્શન ઓફ ધ ડાયરિયા માટે આપણે એ વસ્તુ આપણે આપવામાં આવી રહ્યા છે. નેક્સ્ટ, the initial dose of the vitamin A. Vitamin A નો ડોઝ જણાવો તો પહેલા કયો હશે? 1 lakh international unit 9 to 12 months. Therefore 2 lakh international unit between the 6 months till the age of the 5 year. Sabin oral vaccine જે પણ Sabin oral vaccine છે it is the કઈ vaccine છે? live attenuated polio vaccine છે અને given by the oral route. Salk is the inactivated polio vaccine given by the IM અથવા તો subcutaneous. Sentinel surveillance it is used to identify the hidden case into the community. યાદ રાખજો કયા આવશે? Sentinel surveillance નું meaning શું? It is the mainly used to identify the hidden cases into the community. Chloroquine is શાના માટે drug? It is a drug of the choice શાના માટે છે?
ફાલ્સીપામ મેલેરિયા. એક જ મિનિટ પાણી પીલો વિદ્યાર્થી મિત્રો. આઈ થિંક બધા લાઈવ પણ નથી. ઓકે ચલો. ક્લોરોક્વિન શેના માટે ઇઝ ધ ડ્રગ ઓફ ધ ચોઇસ? શેની આવશે? ફાલ્સીફોરમ મેલેરિયા માટે. ટેટ્રાસાયક્લિન ઇઝ ધ ડ્રગ ઓફ ધ ચોઇસ ફોર ધ કોલેરા. નેક્સ્ટ આવશે આલ્મા અડા વોઝ કન્ડક્ટ ઇન ધ વિચ યર? 1978 ની અંદર. પ્રિવેન્શન ઓફ ધ રિસ્ક ફેક્ટર ઇઝ ધ નોન એઝ ધ પ્રીમોર્ડિયલ પ્રિવેન્શન. ડેફિશિયન્સી ઓફ ધ થિયામિન કોઝિસ શું આવશે? વર્નિક્સ એન્સેફેલોપેથી. જે થિયામિનની ડેફિશિયન્સી થતું હોય છે કયું આવશે? વર્નિક્સ એન્સેફેલોપેથી. લિમિટ ઓફ ધ રજિસ્ટ્રેશન એટ ધ બર્થ 21 દિવસની અંદર આપણે બર્થ રજિસ્ટ્રેશન કરીશું. સેન્સસ ક્યારે ગણતરી કરવામાં આવે? એવરી 10 યર. દર 10 વર્ષે આપણે સેન્સસ કરવામાં આવે છે. નોઝોકોમિયલ ઇન્ફેક્શન ઇઝ ધ ટર્મ યુઝ ફોર ધ hospital acquired infection which develop after 48 hours after the hospitalization. 48 કલાક. કેટલા? 48 કલાક હોસ્પિટલની માં અંદર એના પછીના 48 કલાકમાં જે ઇન્ફેક્શન લાગે એને શું કહીશું? નોઝોકોમિયલ. રિકમેન્ડેડ સાઇટ ફોર ધ ડીપીટી વેક્સિન બધાને ખબર હશે કઈ હશે? લેટરલ આસ્પેક્ટ ઓફ ધ થાય. ફર્સ્ટ ડોઝ ઓફ ધ મિઝલ વેક્સિન ક્યારે આપવામાં આવે છે? 9 મંથે. રૂબેલા વેક્સિન ઇઝ ધ contraindicated in the pregnancy. રૂબેલા વેક્સિન આપણે પ્રેગ્નન્સીમાં નહીં આપે because it can cause the severe birth defect into the fetus. Reconstituted measles vaccine used within the 3 hours. 3 hours 3 કે 4 લખાઈ શકાય આપણે. BCG intradermal. જૂન મંથની અંદર આપણે એન્ટી મેલેરિયા મંથ તરીકે ઓળખવામાં આવે છે. ચિકનગુનિયા શાના વડે ટ્રાન્સમિટ થાય છે? એડિસ નામના મોસ્કિટો વડે. ઓપીવી કેવી છે વિદ્યાર્થી મિત્રો? મોસ્ટ હીટ સેન્સિટિવ વેક્સિન છે. હાઇડ્રોફોબિયા ઇઝ ધ ક્લિનિકલ ફીચર ઓફ ધ રેબિસ. યાદ રાખજો રેબિસનો ક્લિનિકલ ફીચર કયો હશે? હાઇડ્રોફોબિયા. ચિકન પોક્સ રેસિસ ફર્સ્ટ અપીયર્ડ ઓન ધ ટ્રંક. ટ્રંક ઉપર સૌથી પહેલા શું ચિકન પોક્સના રેસિસ જોવા મળે છે? વર્લ્ડ એડ્સ ડે 1 ડિસેમ્બર. નેશનલ ટ્યુબરક્લોસિસ પ્રોગ્રામ લોન્ચ ક્યારે કરવામાં આવ્યો? 1962 ની અંદર. રિવાઇઝડ નેશનલ ટ્યુબરક્લોસિસ પ્રોગ્રામ વોઝ લોન્ચ ઇન 1997 ની અંદર. લંગ કેન્સર ઇઝ ધ મોસ્ટ કોમનેસ્ટ કેન્સર ઇન ધ વર્લ્ડ ની અંદર કહું છું. બ્રેસ્ટ કેન્સર ઇન ધ ફિમેલ ઇઝ ધ મોસ્ટ કોમનેસ્ટ કેન્સર ઇન ધ ઇન્ડિયા. વિટામિન એ નું બીજું નામ જણાવો. રેટિનોલ. 1 ગ્રામ કન્ટેન્ટ ફેટની અંદર 9 કિલો કેલરી. જ્યારે કાર્બોહાઈડ્રેટની અંદર 4 કિલો કેલરી. 100 ml હ્યુમન મિલ્ક પ્રોવાઈડ શું કરે છે? 70 કિલો કેલરી. અને આશા વર્ક એટ ધ કઈ જગ્યાએ? વિલેજ લેવલ પર કામ કરે છે. વન આંગણવાડી યુનિટ કવર ધ 1000 પોપ્યુલેશન. પોપ્યુલેશન કવર્ડ બાય ધ પીએચસી 30,000 કેટલું હશે પ્લેન એરિયાની અંદર અને 20,000 હિલી અથવા તો ટ્રિબલ એરિયાની અંદર. સબ સેન્ટર ઇઝ ધ પોપ્યુલેશન કેટલું હશે? 3,000 થી 5,000 છે. કોઇટસ ઇન્ટરપ્રેસ અથવા તો બ્રેસ્ટ ફીડિંગ ઇઝ ધ કઈ મેથડ છે? નેશનલ મેથડ છે શેની? કોન્ટ્રાસેપ્શનની. એલિજિબલ કપલની એજ જણાવો. 15 થી 45. કોપરટી 380 મોસ્ટ ઇફેક્ટિવ કોપરટી છે and need to the replace once into the 10 year. 10 વર્ષ. Vasectomy is the most cost effective family planning method છે. The extra calorie requirement for the lactating mother કઈ આવશે? 550 કિલો કેલરી પર ડે. The Children Act was passed 96. તો તમારા ટોપિક જો 100. વિચારો કેટલું ફટાફટ ચાલી ગયું. હવે પણ જબરજસ્ત, હજુ તો જબરજસ્ત આવતું રહે છે. લેક્ચર એન્ડ નથી કરવો મારે, લેક્ચર પતશે. બહુ લાંબો લેક્ચર નથી પણ આ જે કન્ટેન્ટ છે ને બસ આ બ્રહ્માસ્ત્રીનું જબરજસ્ત છે. યાદ રાખજો, શેર કરો. હવે જે શીખવાડીશ ને સાઇન ઇન સિમ્પટમ જોઈ લઈએ. પલ્મોનરી ટ્યુબરક્લોસિસનું સાઇન ઇન સિમ્પટમ યાદ રાખજો. લો ગ્રેડ આફ્ટરનૂન ફીવર. યાદ રાખજો લો ગ્રેડ ફીવર જોવા મળે છે આફ્ટરનૂનમાં. ન્યુમોનિયાની અંદર રસ્ટ કલરનું સ્પુટમ જોવા મળે છે. અસ્થમાની અંદર વિઝિંગ ઓન ધ એક્સપિરેશન. જ્યારે પણ એક્સપિરેશન કરે ત્યારે કેવો સાઉન્ડ જોવા મળે છે? વિઝિંગ સાઉન્ડ જોવા મળે છે. એમ્ફાઇસેમા એટલે શું આવશે? એમ્ફાઇસેમાની અંદર બેરલ ચેસ્ટ જોવા મળે છે. કાવાસાકી સિન્ડ્રોમની અંદર યાદ રાખજો સ્ટ્રોબેરી ટંગ જોવા મળે છે. કાવાસાકી ડિસીઝની અંદર કયા પ્રકારનું જોવા મળે? યાદ રાખજો સ્ટ્રોબેરી ટંગ. બધું જ આવી ગયું સર, વેરી ગુડ. યસ નીલોફરજી બધું આવી ગયું, ડોન્ટ વરી. પર્નિશિયસ એનિમિયાની અંદર યાદ રાખજો કઈ ટંગ આવશે? રેડ બીફી ટંગ યાદ રાખજો. પર્નિશિયસ એનિમિયાની અંદર યાદ રાખજો કઈ આવશે? રેડ બીફી. આ બંનેમાં કન્ફ્યુઝ ના થતા. સ્ટ્રોબેરી ટંગ અને બીજું કયું હશે? રેડ બીફી ટંગ. બંનેની અંદર ધ્યાન રાખજો. ડાઉન સિન્ડ્રોમની અંદર મેન યાદ રાખજો. ડાઉન સિન્ડ્રોમની અંદર કયું હશે? પ્રોટ્રુડિંગ ટંગ જોવા મળે છે. ટંગ જેવી આવી જશે, બહાર આવી જશે. નેક્સ્ટ કોલેરા યાદ રાખજો. કોલેરાની અંદર યાદ રાખજો વેરી ઇમ્પોર્ટન્ટ. કોલેરાની અંદર યાદ રાખજો રાઈસ વોટરી સ્ટૂલ જોવા મળે છે. કયો જોવા મળે છે? રાઈસ વોટરી સ્ટૂલ જોવા મળે છે. અને વોશર વુમન્સ હેન્ડ જોવા મળે છે. યાદ રાખજો. વોટ યુ મીન બાય ધ વોશર વુમન્સ હેન્ડ? રિંકલ હેન્ડ્સ, કરચલી જે પડી ગઈ ને એ રીતના કહેવાય ફ્રોમ ધ ડિહાઇડ્રેશન. અને એને આપણે વોશર વુમન્સ હેન્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે.
મેલેરિયાની અંદર યાદ રાખજો કયા પ્રકારનો ફીવર જોવા મળે છે, તો યાદ રાખજો સ્ટેપ લેડર. કયું આવશે? સ્ટેપ લેડર તરીકેનો જે ફીવર જોવા મળે છે વિથ ચિલ, એટલે કે ઠંડી સાથે જે તાવ આવે એને કયું કહેવાશે? સ્ટેપ લેડર તાવ તરીકે ઓળખાય. ટાઇફોઇડ રોઝ સ્પોટ જોવા મળે છે એબ્ડોમેન, એકદમ રોઝ એટલે કે ગુલાબ જે કહેવાય ને રોઝ સ્પોટ જોવા મળે છે એકદમ લાલ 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 કહેવાય ને એ રીતના રોઝ સ્પોટ જોવા મળે છે એબ્ડોમેનની અંદર. શું કહીશું? ટાઇફોઇડ. ડેન્ગ્યુની અંદર ફીવર, રેસિસ એન્ડ હેડેક જોવા મળે છે, પોઝિટિવ હર્મન સાઇન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો યાદ રાખજો ડેન્ગ્યુની અંદર શું જોવા મળે છે? ફીવર, રેસિસ અને હેડેક જોવા મળે છે, અને ઇટ ઇઝ ધ પોઝિટિવ હર્મન સાઇન તરીકે ઓળખવામાં આવે છે. તો પોઝિટિવ હર્મન સાઇન્સ એની અંદર જોવા મળે છે, તો યાદ રાખજો ડેન્ગ્યુની અંદર. ડિફ્થેરિયા, ઇટ ઇઝ ધ સ્યુડો મેમ્બ્રેન ફોર્મેશન જોવા મળે છે. કયું ફોર્મેશન? સ્યુડો મેમ્બ્રેન. મિઝલની અંદર યાદ રાખજો કોપ્લિક સ્પોટ. કોપ્લિક સ્પોટનો મિનિંગ પણ યાદ રાખજો. વોટ યુ મીન બાય ધ કોપ્લિક સ્પોટ? ક્લસ્ટર વાઇડ લેશન જોવા મળે છે બકલ મ્યુકોઝાની અંદર. કઈ જગ્યાએ? બકલ મ્યુકોઝાની અંદર શું જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? યાદ રાખજો ક્લસ્ટર વાઇડ લેશન જોવા મળે છે. કઈ જગ્યાએ? બકલ મ્યુકોઝા. ધ્યાન રાખજો બધી જ વસ્તુ શીખવાડું છું. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સાઇન એન્ડ સિમ્પટમ ગોખાઈ જશે. નેક્સ્ટ સિસ્ટેમિક લ્યુપસ એરિથેમેટાસ, એની અંદર શું જોવા મળશે? બટરફ્લાય રેસિસ જોવા મળે છે. કયો આવશે? SLE ડિસીઝ. યાદ રાખજો કયો? SLE નો ડિસીઝ નો ફૂલ ફોર્મ પણ પૂછાય, તો યાદ રાખજો SLE ડિસીઝ નો ફૂલ ફોર્મ. ઓકે સર, હું એમ કહું છું આમાં જ બધું આવી ગયું છે. હવે આ જ લાસ્ટ ડે કરવાનો, બુક નહીં લેવાની હાથમાં. યસ, હવે ટાઈમ નથી. હું ચોખ્ખી વસ્તુ કહું છું. MCQ સોલ્વ કરો અને આવી વસ્તુ પર ફોકસ કરો, કેમ કે હવે ટાઈમ જ છે જ નહીં. આવતા રવિવારે અત્યારે પેપર લખીને આઈ થિંક એક પાર્ટ તો પતી ગયો હશે. અત્યારે કેટલા વાગ્યા છે? યસ, બધું પતી ગયું હશે આવતા રવિવારે. આવતા રવિવારે તો તમે કહેશો કે સર કેવું ગયું પેપર, જસ્ટ ઇમેજિન. ઓકે, ધેટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. એક્ઝામ બહુ ફટાફટ આવી ગઈ છે. કઈ વાંધો નહીં, આપણે લડી લઈશું. ક્લિયર? સિસ્ટમેટિક લ્યુપસ એરિથેમેટિસ ની અંદર શું આવશે? બટરફ્લાય રેસિસ જોવા મળશે. લેપ્રેસી ની અંદર યાદ રાખજો લિયોનેઇન ફેસીસ. લિયોનેઇન ફેસ નો એટલે કયો આવશે? લાયન લાઇક ફેસ. કેવો આવશે? લાયન સિંહ જેવો ફેસ જોવા મળે છે. થિક ને ફોલ્ડ ફેશિયલ સ્કિન જોવા મળે. થિક એકદમ કેવો હશે? થિક એટલે શું? એકદમ જાડા જાડા સ્કિન જોવા મળે. તો યાદ રાખજો લિયોનાઇન ફેસીસ ની અંદર, લેપ્રેસી ની અંદર. બુલિમિયા ની અંદર યાદ રાખજો ચિપમુક ફેસીસ. કયો હશે? ચિપમુક ફેસીસ જોવા મળે છે. ચિપમુક ફેસીસ નો મીનિંગ શું આવશે? પેરાઇટલ ગ્લેન્ડ કેવી જોવા મળે છે? સ્વેલિંગ જોવા મળે છે. પેરાઇટલ ગ્લેન્ડ કેવી આવે? એકદમ સ્વેલિંગ. અને કયો ફેસ કહેવાય છે? યાદ રાખજો વેરી ઇમ્પોર્ટન્ટ, ચિપમુક ફેસીસ. એપેન્ડિસાઇટિસ ની અંદર યાદ રાખજો રિબાઉન્ડ ટેન્ડરનેસ જોવા મળે છે. કઈ જગ્યાએ? મેક બર્નિંગ પોઈન્ટ ની અંદર. અને રોસિન સાઇન જોવા મળે છે. રોસિન સાઇન એટલે શું? પાલ્પેશન ઓફ ધ લેફ્ટ. કઈ જગ્યાએ? શું આવશે? LLQ નો મીનિંગ શું આવશે? RLQ અને લેફ્ટ કયું આવશે? ક્વાડ્રન્ટ રાઈટ લોઅર ક્વાડ્રન્ટ. ઓકે, લેફ્ટ લોઅર ક્વાડ્રન્ટ અને બીજું કયું આવશે? રાઈટ લોઅર ક્વાડ્રન્ટ ની અંદર શું જોવા મળશે? એલિકેટેડ પેઇન જોવા મળે છે. પાલ્પેશન આપણે લેફ્ટ સાઈડ કરીશું તો પેઇન કે જગ્યાએ જોવા મળે? રાઈટ સાઈડ ની અંદર જોવા મળે. સોસ સાઇન ની અંદર શું આવશે? ઇટ ઇઝ ધ વેરી ઇમ્પોર્ટન્ટ. સોસ સાઇન ઇઝ ધ પેઇન ફ્રોમ ધ ફ્લેક્સિંગ ધ થાઈ ઓફ ધ હિપ. શું જોવા મળશે? પેઇન ક્યારે જોવા મળે છે? જ્યારે પણ આપણે થાઈને ફ્લેક્સ કરીશું તો શું જોવા મળશે? સોસ સાઇન જોવા મળે છે. મેનિન્જાઇટિસ ની અંદર યાદ રાખજો કયો સાઇન આવશે? કર્નિંગ સાઇન. કર્નિંગ સાઇન એટલે શું? સ્ટીફનેસ ઓફ ધ હામસ્ટ્રિંગ જોવા મળે છે, કોઝિંગ ધ ઇનએબિલિટી ટુ સ્ટ્રેટ ધ લેગ when the hip is the flexed to the 90 degree. 90 ડિગ્રી ફ્લેક્સ કરીશું ત્યારે શું જોવા મળશે? પેઇન જોવા મળે છે. હામસ્ટ્રિંગ નું મસલ નું પેઇન જોવા મળે, એને શું કહીશું? કર્નિંગ સાઇન જોવા મળે છે. યાદ રાખજો પુરુષકી સાઇન પણ એની અંદર જોવા મળશે. શાની અંદર? મેનિન્જાઇટિસ ની અંદર. ફોર્સ્ડ ફ્લેક્સેશન ઓફ ધ નેક. નેક ને આપણે ફ્લેક્સ કરીશું તો ઓટોમેટિકલી શું જોવા મળશે? હિપ નું ફ્લેક્શન જોવા મળે છે. ટીટેનિસ ની અંદર જોવા મળશે. હાઇપોકેલ્સેમિયા ની અંદર જોવા મળે છે. સોરી, ટીટેની ની અંદર હાઇપોકેલ્સેમિયા જોવા મળે છે. અને બે સાઇન યાદ રાખજો, ટ્રોઝી સાઇન અને ચોર્ટિસ્ટાઇન. આની અંદર બંનેની અંદર કેલ્શિયમનું લેવલ ઓછું. પેન્ક્રિયાટાઇટિસ ની અંદર યાદ રાખજો વેરી ઇમ્પોર્ટન્ટ. પેન્ક્રિયાટાઇટિસ ની અંદર કયો સાઇન જોવા મળે છે? કુલિન સાઇન જોવા મળે છે. શું જોવા મળે છે? કુલિન સાઇન. વોટ યુ મીન બાય કુલિન સાઇન? ઇકામાઇસિસ ઓફ ધ અમ્બેલિકસ. અમ્બેલિકસ ની અંદર ઇકામાઇસિસ જોવા મળે છે. અને ગ્રેટ અનર સાઇન ની અંદર જોવા મળે છે? સોરી, ગ્રેટ અનર સાઇન નો મીનિંગ શું? બ્રેસિંગ ઓફ ધ ફ્લેંક. બ્રેસિંગ નો મીનિંગ શું? એકદમ લાલ લાલ ચપકા થઈ જાય. ફ્લેંક એટલે કે એબ્ડોમિનલ એરિયાની અને સાઇડ ની અંદર. પાયલોરિક સ્ટેનોસિસ ની અંદર ઓલિવ લાઇક માસ જોવા મળે છે. પેટર્ન ડક્ટસ આર્ટરિયોસિસ એટલે કે વોશિંગ મશીન લાઇક મર્મર સાઉન્ડ જોવા મળે છે. કેવો સાઉન્ડ? વોશિંગ મશીન લાઇક મર્મર સાઉન્ડ. એડિશન ડિસીઝ ની અંદર બ્રોન્ઝ લાઇક સ્કિન પિગમેન્ટેશન જોવા મળે છે. કસિંગ સિન્ડ્રોમ ની અંદર મૂન ફેસ જોવા મળે છે. અને બફેલો બમ્પ જોવા મળે છે. ગ્રેવ ડિસીઝ એટલે કે શું આવશે? હાઇપરથાઇરોઇડિઝમ અથવા તો શું આવશે? એક્સોપ્થેલ્મસ બલ્જિંગ ઓફ ધ આઈ આઉટ ઓફ ધ ઓર્બિટ. ઓર્બિટ કેવિટી ની અંદરમાંથી આઈ બહાર આવી જાવ. ઇન્ટરસેપ્શન એટલે કે સોસિસ શેપ માસ જોવા મળે છે. ઇન્ટરસેપ્શન ની અંદર સોસ લાઇક એટલે એકદમ સોસિસ શેપ નું શું જોવા મળશે? માસ જોવા મળે છે. મલ્ટિપલ સ્ક્લેરોસિસ ની અંદર ચાર્કોટ ટ્રાયોડ યાદ રાખજો કયા આવશે?
નિસ્ટિગમેન્સ, ઇન્ફેક્શન ટ્રીમર્સ એન્ડ ઇન્ટેન્શન ટ્રીમર્સ અને ડિસએરેથિયા જોવા મળે છે. 3 કન્ડિશન યાદ રાખજો. ચાર્કોટ ટ્રાયડ્સ ની અંદર જોવા મળે છે મલ્ટિપલ સ્ક્લેરોસિસ. માઇસ્થેનિયા ગ્રેવિસ ની અંદર ડિસેન્ડિંગ મસલ વીકનેસ એન્ડ ટોસિસ એટલે કે ડ્રોપલિંગ ઓફ આઈલિડ જોવા મળે છે. ટેસિસ નો મીનિંગ શું આવશે? ડ્રોપલિંગ ઓફ ધ આઈલિડ. સામે શીખવાડ્યું. જીબીએસ એટલે ગુલિયમ બેડ સિન્ડ્રોમ ની અંદર અસેન્ડિંગ મસલ વીકનેસ જોવા મળે છે. ડીપ વેઇન થ્રોમ્બોસિસ ની અંદર યાદ રાખજો હોમન સાઇન યાદ રાખજો. ડીપ વેઇન થ્રોમ્બોસિસ ઇટ ઇઝ કન્સિડર્ડ એઝ ધ હોમન સાઇન. એન્જાઇના ની અંદર યાદ રાખજો ક્રશિંગ અને સ્ટેબિંગ પેઇન જોવા મળે છે. ઇટ ઇઝ રિલીવ બાય ધ એન્ટીજી. યાદ રાખજો એન્જાઇના જો પેશન્ટને થયું તો એન્ટીજી આપો તો પેઇન રિલીવ થશે. બટ એમઆઈ ની અંદર માયોકાર્ડિયલ ઇન્ફ્રાક્શન ની અંદર ક્રશિંગ સ્ટ્રેબલિંગ પેઇન રેડિએટિંગ થશે. લેફ્ટ સાઈડ ની અંદર રેડિએટિંગ પેઇન નો મીનિંગ શું? એક જગ્યાએથી બીજી જગ્યાએ જશે, નેકમાં જશે, આમમાં જશે, બટ અનરિલીવ બાય ધ એન્ટીજી. એન્ટીજી આપો તો પણ સોલ્યુશન નહીં મળે એટલે કે પેઇન રિલીવ નહીં થાય. પાર્કિન્સન ડિઝીઝ ની અંદર યાદ રાખજો કયો સાઇન જોવા મળે છે? પિલ રોલિંગ ટ્રીમર જોવા મળે છે. યાદ રાખજો પિલ રોલિંગ એટલે શું? આપણે અંગૂઠો અને જે પહેલી આંગળી ટચ કરીને આપણે પિલ રોલિંગ ટ્રીમર કહેવાય ધ્રુજારી એ કહીશું. સાઇટોમેગાલોવાયરસ ઇન્ફેક્શન ઇઝ ધ ઓલ આઈ અપિયરન્સ. ઓલ એટલે શું? ઘુવડની આઈ જેવો અપિયરન્સ જોવા મળે છે ઓફ ધ સેલ એટલે કઈ જગ્યાએ હ્યુગ ન્યુક્લિયસ ઇન્ટુ ધ સેલ. સાઇટોમેગાલોવાયરસ ની અંદર યાદ રાખજો કેવું અપિયરન્સ જોવા મળે છે? આઉલ સાઇનનું અપિયરન્સ જોવા મળે છે. ચાલો એક બીજું ઇમ્પોર્ટન્ટ જબરજસ્ત લેબ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ. બધા સિમ્પટમ આવડી ગયા પણ સર ડાયગ્નોસ્ટિક ટેસ્ટ તો શીખવાડો. એ પણ શીખવાડી દઈએ. પ્રોગ્રામ શીખવાડ્યા, ટેસ્ટ શીખવાડી દીધો, સાઇન એન્ડ સિમ્પટમ બાકી શું રહ્યું? મોસ્ટ ઓફ કવર થઈ ગયું. આ આજનું જે લેક્ચર છે ખરેખર કહું છું જબરજસ્ત લેક્ચર છે. મહેરબાની કરીને શેર કરો. જેટલો શેર કરશો એટલો ફાયદો થશે. લેબ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ ની અંદર પહેલો કયો હશે? એડમ ટેસ્ટ શેના માટે કરવામાં આવે છે? યાદ રાખજો સ્કોલિયોસિસ માટે. આયલેન્ડ ટેસ્ટ શેના માટે? એબીજી એનાલિસિસ માટે. આલ્ડીહાઇડ ટેસ્ટ શેના માટે? લેપ્રેસી માટે. એના પછી ફોસ્ફેટ ટેસ્ટ શેના માટે આવશે? પાસ્ચ્યુરાઇઝેશન માટે. પેચ ટેસ્ટ શેના માટે આવશે? એલર્જીક રિએક્શન માટે. ટોર્નિકેટ ટેસ્ટ શેના માટે આવશે? ડેન્ગ્યુ માટે. યુરિયા બ્રેથ ટેસ્ટ શેના માટે કરવામાં આવે છે? એચ પાયલોરી ઇન્ફેક્શન માટે. સિક ટેસ્ટ શેના માટે કરવામાં આવે છે? ડિપ્થેરિયા માટે આવે છે. ડિક ટેસ્ટ શેના માટે કરવામાં આવે છે? સ્કાર્લેટ ફીવર. મારી સ્પીડ વધારે છે પણ સ્ટુડન્ટ જો સ્પીડ ઓછું રાખું ને તો અઠવાડિયું થાય આ લેક્ચરમાં. એટલા માટે સોરી ફોર ધેટ. સ્પીડ મારી આ જ રહેશે કેમ કે આટલી સ્પીડથી રાખીશ તો જ હું તમને જેટલું કન્ટેન્ટ છે ને બ્રહ્માસ્ત્ર બધું નાખીશ. મહેરબાની કરીને 5 કે 6 વાર પીડીએફ વાંચો તો આવડશે, બાકી નહીં આવડે. કેટલી વાર? 5 કે 6 વાર. રોઝેરા ટેસ્ટ એસિટોન ઇન્ટુ ધ યુરિન. હે ટેસ્ટ ની અંદર શેના માટે યુઝ કરે? બાઇલ સોલ્ટ ઇન્ટુ ધ યુરિન. સ્મિથ ટેસ્ટ ની અંદર બાઇલ પિગમેન્ટ ઇન યુરિન. બેનેડિક ટેસ્ટ શેના માટે યુઝ કરવામાં આવે છે? યુરિન ગ્લુકોઝ ફોર્મેશન ટેસ્ટ. ફેમ ટેસ્ટ શેના માટે યુઝ કરવામાં આવે છે? યાદ રાખજો સાર્કોડિયોસિસ માટે. રીને એન્ડ વેબર ટેસ્ટ શેના માટે યુઝ કરવામાં આવે છે? હિયરિંગ ચેક કરવા માટે. શેના માટે? હિયરિંગ ચેક કરવા માટે. ડાયરેક્ટ કુમ ટેસ્ટ આ ક્વેશ્ચન બી બહુ પૂછે છે. ડાયરેક્ટ કુમ ટેસ્ટ શેના માટે યુઝ કરવામાં આવે છે? હિમોલાઇટિક એનિમિયા માટે. ઇસ્ચેરિયા ટેસ્ટ યાદ રાખજો કલર વિઝન ટેસ્ટ એ નાના બાળકો માટે. શેના માટે? નાના બાળકો માટે જો વિઝન માટે હોય તો ઇસ્ચેરિયા ટેસ્ટ. સ્નેનલ ટેસ્ટ ચાર ટેસ્ટ બધાને ખબર હશે ડિસ્ટન્સ એટલે કે દૂરનું દેખાવ માટે. અને કોન્ફ્રોન્ટેશન ટેસ્ટ શેના માટે આવશે? સેન્ટ્રલ એન્ડ પેરિફેરલ. પેરિફેરલ વિઝન નું પૂછે તો યાદ રાખજો કયો ટેસ્ટ આવશે પેરિફેરલ માટે? કોન્ફ્રોન્ટેશન. અને સ્નેનલ ચાર્ટ પૂછે તો ડિસ્ટન્સ દૂરનું. અને નાના બાળકોનું પૂછે તો ઇસ્ચેરિયા ટેસ્ટ. શાના માટે છે નાના બાળકો માટે? કલર વિઝન ટેસ્ટ. ઓકે કલર લગભગ નાના બાળકો નથી આમાં, હું ચેક જ કરી દઉં છું. ખાલી યાદ રાખજો ઇસ્ચેરિયા ટેસ્ટ શાના માટે છે? કલર વિઝન ટેસ્ટ. કલર વિઝન ટેસ્ટ માટે શું આવશે? ઇસ્ચેરિયા ટેસ્ટ. સ્કેલિંગ ટેસ્ટ આપણે આવડવું જોઈએ વિટામિન B12 ના એબ્ઝોર્પ્શન માટે થાય છે. હિસ્ટામાઇન ટેસ્ટ શાના માટે? લેપ્રેસી માટે. રોલર ઓવર ટેસ્ટ શાના માટે થાય છે? પ્રી એક્લેમ્પસિયા માટે. યાદ રાખજો. હવે આ ટેસ્ટ ની અંદર શું કરવાનું શું બધું ડિટેલમાં એકવાર ગૂગલમાં સર્ચ કરશો મળી જશે, ડોન્ટ વરી. બટ એટલું હું ભણાવવા જઈશ તો બહુ લાંબો લેક્ચર જશે એટલા માટે ખાલી નામ યાદ રાખજો. રોલર ઓવર ટેસ્ટ પ્રી એક્લેમ્પસિયા માટે. ફન્સ ટેસ્ટોર નાઇટ્રોજાઇન ટેસ્ટ શાના માટે યુઝ થાય છે? લીકેજ ઓફ ધ એમ્નોડોફિલિક લીકેજ છે કે નહીં એના માટેનો જે ટેસ્ટ યુઝ થાય એને કયો આવશે? ફન ટેસ્ટર નાઇટ્રોજાઇન ટેસ્ટ તરીકે. વિડિયાર્ડ ટેસ્ટ શાના માટે આવે છે? સિફિલિસ માટે બધાને ખબર છે. VMA યાદ રાખજો વેનિલિન મેન્ડિક એસિડ એ શાના માટે આવે છે? ફિયોક્રોમોસાઇટોમા. કયો આવશે? ફિયોક્રોમોસાઇટોમા. ગ્લુકોઝ ટોલરન્સ ટેસ્ટ શાના માટે યુઝ થાય છે? ડાયાબિટીસ મેલાઇટિસ માટે. ગ્લાયકોસાઇલેટેડ હિમોગ્લોબિન HB1AC ટેસ્ટ શાના માટે આવે છે? ડાયાબિટીસ મેલાઇટિસ માટે. વોટર ડિપ્રાઇવેશન ટેસ્ટ શાના માટે આવે છે? ડાયાબિટીસ ઇન્સિપિડસ માટે. ટ્રેડમિલ ટેસ્ટ અથવા સ્ટ્રેટ ટેસ્ટ શાના માટે આવે છે? હાર્ટના ફંક્શન માટે. ટ્રિપલ ટેસ્ટ શાના માટે આવે છે? ડાઉન સિન્ડ્રોમ માટે. અને ડી ડાયમર ટેસ્ટ શાના માટે આવે છે? મેઝરિંગ ધ ક્લોટ ફોર્મેશન. DVT, P અને DIC આ ત્રણ માટે કામ આવે છે. ટ્રેન્ડલબર્ગ ટેસ્ટ શાના માટે આવે છે? વેરિકોઝ વેન માટે. ફેનલ એન્ડ ટીનલ ટેસ્ટ શાના માટે આવે છે? કાર્પલ ટનલ સિન્ડ્રોમ માટે. ગોલ્ડ ક્વોન્ટિટી ફોરેન ટેસ્ટ શાના માટે આવે છે? ટ્યુબરક્લોસિસ માટે. બેંગલ ટેસ્ટ શાના માટે આવે છે? પ્રોટીન એનર્જી માલન્યુટ્રિશન માટે. પેન્સિલોન ટેસ્ટ શાના માટે આવે છે? માઇસ્થેનિયા ગ્રેવિસ માટે. રોમ્બર્ગ ટેસ્ટ શાના માટે આવે છે? ન્યુરોલોજિકલ ફંક્શન માટે. અને કર્નિંગ ટેસ્ટ શાના માટે આવે છે? મેનિન્જાઇટિસ ઇન ધ ચિલ્ડ્રન માટે.
ટીજાઇન ટેસ્ટ યાદ રાખજો. ટીજાઇન ટેસ્ટ શાના માટે આવે છે? હર્પસ જેનાઇટર વેરેસેલા માટે આવે છે. ફ્રીઆઈ ટેસ્ટ શાના માટે આવે છે? લિમ્ફોગ્રેન્યુલોમા વેનેરિયમ એટલે કે એસટીડી ડિસીઝ છે. કયો ડિસીઝ છે? લિમ્ફોગ્રેન્યુલોમા વેનેરિયમ ઇટ ઇઝ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિસીઝ છે. એના ટેસ્ટ કરવા માટે કયો હશે? ફ્રેડી ટેસ્ટ કરવામાં આવે છે. વિડાલ ટેસ્ટ ટાઇફોઇડ માટે. વેલી ફેલિક્સ ટેસ્ટ ટાઇફોઇડ ફીવર માટે. યાદ રાખજો ટાઇફોઇડ ફીવર માટે બીજું નામ આવ્યું કયું હશે? વેલ ફેલિક્સ ટેસ્ટ પણ શાના માટે આવે છે? ટાઇફોઇડ ફીવર માટે. બોની ટેસ્ટ અથવા તો માર્શલ ટેસ્ટ શાના માટે? સ્ટ્રેસ ઇનકન્ટિન્યુઅસ માટે. બિનેટ ટેસ્ટ શાના માટે? ઇન્ટેલિજન્ટ વોલિનેટ માટે એટલે કે આઈક્યુ લેવલ ચેક કરવા માટે. સ્વેટ ક્લેરર ટેસ્ટ યાદ રાખજો પીડિયાટ્રિકની અંદર સિસ્ટિક ફાઇબ્રોસિસ બાળકની અંદર જે કહેવાય ને પરસેવો વધારે થતો હોય. યસ. હેંગિંગ ડ્રોપ ટેસ્ટ શાના માટે? કોલેરા માટે. પોલ બનેટ ટેસ્ટ શાના માટે? એપ્સ્ટીન બેર વાયરસ માટે. સેક ટેસ્ટ અથવા બબલ ટેસ્ટ શાના માટે? સર્ફેક્ટન્ટ એન્ડ ફિટલ લંગ મેચ્યોરિટી માટે. ચલો રૂબિન ટેસ્ટ શાના માટે આવશે? પેટન્સી ઓફ ધ ફેલોપિયન ટ્યુબ માટે. ટેપ ટેસ્ટ શાના માટે આવશે? પિનવોર્મ માટે. ઓર્થોટોલિડિન ટેસ્ટ શાના માટે આવશે? ચેક ક્લોરીન ઇન્ટુ ધ વોટર. ડિક્ઝા સ્કેન યાદ રાખજો બહુ પૂછાય છે. બોર્ન મેટાબોલિક ડિસીઝ કોઈ પણ બોર્નનો ડિસીઝ હોય તો એના માટે ડેક્ઝા સ્કેન કરવાનું આવે છે. હિલ ટુ સિન ટેસ્ટ શાના માટે આવે છે? બોડી કોઓર્ડિનેશન ટેસ્ટ એટલે કે બોડી બરાબર બેલેન્સ છે કે નહીં એ ચેક કરવા માટે કયો હશે? હિલ ટુ સિન ટેસ્ટ. હાલો ટેસ્ટ સીએસએમ નો લીકેજ માટે જો સીએસએમ નું લીકેજ છે કે નહીં ચેક કરવા માટે હાલો ટેસ્ટ આવશે. ડિક્ઝામેથાઝોન સપ્રેશન ટેસ્ટ શાના માટે યુઝ થાય છે? તો યાદ રાખજો એસીટીએચ અથવા તો પિચ્યુટરી અથવા તો એડ્રેનલ ગ્લેન્ડનો ટ્યુમર હોય તો ડેક્ઝામેથાઝોન કયો હશે? સપ્રેશન ટેસ્ટ યુઝ થાય છે. આર્થ્રોસેન્ટેસિસ નો મિનિંગ શું? આર્થ્રોસેન્ટેસિસ નો મિનિંગ શું? જોઇન્ટ ઇન્ફ્લામેશન એન્ડ ઇન્ફેક્શન. જો જોઇન્ટ નું ઇન્ફેક્શન અને ઇન્ફ્લામેશન જોવા મળે તો એને શું કહીશું? આર્થ્રોસેન્ટેસિસ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ આવશે હોલ્ટર મોનિટરિંગ. હોલ્ટર મોનિટરિંગ ની અંદર યાદ રાખજો 24 અવર શું કરીશું? ઇસીજી મોનિટરિંગ કરીશું. શાના માટે? ડિસરેથમિયા છે કે નહીં ચેક કરવા માટે. પલ્મોનરી ફંક્શન ટેસ્ટ શાના માટે યુઝ કરીશું? મેજર ધ લંગ વોલ્યુમ એન્ડ લંગ કેપેસિટી બાય ધ સ્પાઇરોમીટર માટે. એસજીઓપીટી અને એસજીપીટી એસીટી અથવા તો એએલટી શાના માટે ટેસ્ટ કરવાના આવે? તો કે લીવર ફંક્શન ટેસ્ટ માટે. પેપ સ્મિયર યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો શાના માટે આવશે? કેન્સર ઓફ ધ સર્વિક્સ. ક્રિએટિનાઇન ક્લિયરન્સ ટેસ્ટ શાના માટે કરવામાં આવે છે? તો એસ્ટિમેશન ઓફ ધ ગ્લોમેરુલર ફિલ્ટરેશન રેટ માટે. વુડ્સ લાઇટ એક્ઝામિનેશન યાદ રાખજો કયો હશે? વુડ લાઇટ કયું હશે? એક્ઝામિનેશન યાદ રાખજો ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. કયું હશે? વુડ લાઇટ એક્ઝામિનેશન ઇઝ ધ સુપરફિશિયલ ઇન્ફેક્શન ઓફ ધ સ્કિન. જે સુપરફિશિયલ સ્કિન ઇન્ફેક્શન હોય એને ટેસ્ટ કરવા માટે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કયો હશે? વુડ લાઇટ એક્ઝામિનેશન. બુરો ઇન્ક ટેસ્ટ શાના માટે આવશે? સ્કેબિસ અથવા ઠેલ્ચ. ઠેલ્ચ એ શું છે? સ્કેબિસ નામ જ છે. બ્રેડન સ્કેલ શાના માટે આવશે? મેઝરિંગ ધ ઇન્ટેગ્રિટી ઓફ ધ બેડ્સ. હજુ તો આવે છે વેઇટ કરજો. લેક્ચર કેવો લાંબો જઈ રહ્યો છે ને. ભલે લાંબો જાય પણ આજનું આમ મગજ ક્લિયર કર્યો. 66 100 એના પછી 66 બહુ મજા આવી ગઈ. ચલો જીએસએસકે હમણાં શીખવાડ્યું 2011. એનઆરએચએમ યાદ રાખજો 5 એપ્રિલ 2005. એનયુએચએમ 2008. 0.5 થી 0.8 mg પર લિટર ફ્લોરાઇડ ઇઝ ધ નોર્મલ ઇન્ટુ ધ ડ્રિંકિંગ વોટર. ડ્રિંકિંગ વોટરની અંદર નોર્મલ શું ફ્લોરાઇડ હોવું જોઈએ? તો યાદ રાખજો 0.5 થી 0.8. અંડર 5 ક્લિનિકનું બીજું નામ વેલ બેબી ક્લિનિક. સાલ્ટર સ્કેલ શાના માટે યુઝ કરવામાં આવે છે? ફોર ધ લો બર્થ વેઇટ મોનિટરિંગ. વીડીઆર ટેસ્ટ શાના માટે આવે છે? એસટીડી માટે. સિક ટેસ્ટ શાના માટે? ડિફ્થેરિયા માટે. ક્લાસિકલ ડેન્ગ્યુ ફીવરનું બીજું નામ આપો કયું હશે? બ્રેકબોર્ન ફીવર તરીકે ઓળખવામાં આવે છે. મિઝલનું બીજું નામ જણાવો? રૂબેલા. લેપ્રસીનું બીજું નામ જણાવો? હેન્સન ડિસીઝ. ડિફ્થેરિયા હુપિંગ કફ શાના વડે ટ્રાન્સમિટ થાય છે? ડ્રોપલેટ ઇન્ફેક્શન વડે થાય છે. ટ્યુબેક્ટોમી ઇઝ પરમેનન્ટ કોન્ટ્રાસેપ્ટિવ મેથડ ફિમેલ. વાસેક્ટોમી હમણાં શીખવાડ્યું પરમેનન્ટ. રેડ ક્રોસ સોસાયટીનો ફાઉન્ડર કોણ છે? હેનરી ડ્યુરન્ટ. 1919 ની અંદર યાદ રાખજો. એમએમઆર એટલે શું? મેટરનલ મોર્ટાલિટી રેટ ઇઝ ધ બર્થ એન્ડ ડેથ રજિસ્ટ્રેશન એક્ટ પાસ ક્યારે કરવામાં આવ્યું? 1969 ની અંદર. બર્થ રજિસ્ટ્રેશન કેટલા દિવસની અંદર? 21 દિવસ. ડેથ રજિસ્ટ્રેશન 7 દિવસની અંદર. ડેથ રજિસ્ટ્રેશન 7 દિવસની અંદર. 8 મે 1984 ડિક્લેર શું કરવામાં આવ્યું? સ્મોલ પોક્સ ને આપણે શું કરીએ? રિમૂવ કરી નાખ્યું. સ્મોલ પોક્સ ને આપણે 8 મે 1984 માંથી રિમૂવ. ઓરલ પોલિયો વેક્સિન સ્ટોર 20 ડિગ્રીએ. પ્રેગ્નન્સીની અંદર પ્રેગ્નેન્ટ મધરની અંદર 2 ટીટીના ડોઝ આપવા પડે. પલ્સ પોલિયો પ્રોગ્રામ ક્યારે સ્ટાર્ટ કર્યો? 1995 ની અંદર. ટ્રાન્સપ્લેસેન્ટલ વર્ટિકલ ટ્રાન્સમિશન એઇડ્સ સિફિલિસ અને ટોસ. યાદ રાખજો ટ્રાન્સપ્લેસેન્ટલ વર્ટિકલ ટ્રાન્સમિશન કોણ આવશે? એઇડ્સ સિફિલિસ અને ટોસ. હેપેટાઇટિસ એ ડાયરિયા ટાઇફોઇડ ફીવર ઇઝ ટ્રાન્સમિટેડ બાય ધ કન્ટામિનેટેડ બાય ધ ફૂડ એન્ડ વોટર. નેક્સ્ટ ડેન્ગ્યુ મેલેરિયા ચિકનગુનિયા ફિલેરિયા જી કાલા આજાર ઇઝ ધ વેક્ટર-બોર્ન ડિસીઝ. ક્વેશ્ચન પૂછાય કે વેક્ટર-બોર્ન ડિસીઝ નામ બધા આપી દીધા. નેક્સ્ટ એપિડેમિક યુઝ્યુઅલી ઇફેક્ટિવ ઇન્ટુ ધ લાર્જ પોપ્યુલેશન. એપિડેમિક એટલે કે લાર્જ પોપ્યુલેશનમાં ઇફેક્ટિવ રહેશે. કોપ્લિક સ્પોટ મિઝલ ઘણી વાર શીખવાડ્યું. કોપ્લિક સ્પોટ એની અંદર મિઝલની અંદર યાદ રાખજો. નેક્સ્ટ
Mumps is the acute infection disease is caused by the RNA virus કયો હશે paraxovirus કયો હશે paramyxovirus. Next, poliomyelitis is the mainly caused by the poliovirus. Incubation કેટલો હશે 7 થી 14 દિવસ. Quinine is the most common treatment of the malaria. Slim disease નું બીજું નામ આવું પણ હોય. Slim disease નું બીજું નામ જણાવો કયો હશે HIV. Treatment of the HIV કયો હશે એન્ટી રિટ્રોવાયરલ ડ્રગ કયા હશે જીડોવ્યુડિન. યાદ રાખજો કઈ ડ્રગ જીડોવ્યુડિન. બોલતા રહો, લખતા રહો, કોમેન્ટ કરતા રહો, લાઈક કરતા રહો. ફર્સ્ટ કેસ ઓફ ધ HIV ચેન્નઈમાં આવે 1986 ની અંદર. રેબીઝ શેના વડે થાય છે લાઝા વાયરસ ટાઈપ 1 ફાઉન્ડ વાર્મ બ્લડેડ એનિમલ્સ લાઈક એ ડોગ ની અંદર જોવા મળે. સેન્સસ ક્યારે જોવા મળશે એવરી 10 યર ની અંદર. સેન્સસ ઇન્ડિયા ની અંદર 1881 1881 ની અંદર. Triage system mainly used for the disaster and the management માટે. Silicosis is the occupational disease so the x-ray into the snowstorm. Silicosis ની અંદર કેવો disease જોવા x-ray જોવા મળે છે snowstorm જોવા મળે છે. Next, ESI Act passed for the 1948. ફર્સ્ટ જનરેશન ઇન્ટ્રાયુટ્રાઇન કોન્ટ્રાસેપ્ટિવ ડિવાઇસ કઈ આવશે લિપેસ લૂપ. કઈ આવશે ફર્સ્ટ જનરેશનની ઇન્ટ્રાયુટ્રાઇન કોન્ટ્રાસેપ્ટિવ ડિવાઇસ કઈ આવશે લિપેસ લૂપ આવશે. સેકન્ડ જનરેશનની અંદર ઇન્ટ્રાયુટ્રાઇન ડિવાઇસ કોપર ટી કેટલી આવશે 200 પ્રિવેન્ટ 5 યર કોપર ટી 380 કેટલા આવશે 10 વર્ષ યાદ રાખજો. થર્ડ જનરેશનની કયું આવશે હોર્મોનલ ઇન્ટ્રાયુટ્રાઇન ડિવાઇસ એનએલજી મેરિના. બીજું નામ આવશે એલએનજી મેરિના તરીકે પણ ઓળખવામાં આવે છે યાદ રાખજો. કોપર ટી ઇન્સ્ટોલેશન ટાઈમિંગ કેટલો હશે 7 થી 10 દિવસ ડ્યુરિંગ ધ મેન્સેસ સાયકલ ફર્સ્ટ વીક આફ્ટર ધ ડિલિવરી. Bleeding is the most commonest complication. Bleeding શું છે most common complication. Combined pills estrogen and progesterone example of the Malayan and Malady into the Malayan Devon Jester. MTP Act ક્યારે પાસ કરવામાં 1971 ની અંદર ડ્યુરેશન કેટલો હશે 12 વીક ઓફ ધ પ્રેગ્નન્સી. મિશન ઇન્દ્રધનુષ સ્ટાર્ટ કેટલો હશે 26 ડિસેમ્બર 2014 ની અંદર. 2005 ની અંદર પોલિયોને શું કર્યું નાબૂદ કરવામાં આવ્યું. એસટીડી ડિસીઝ કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે 1946 ની અંદર. નેશનલ મેલેરિયા કંટ્રોલ પ્રોગ્રામ 1953. નેશનલ લેપ્રસી કંટ્રોલ પ્રોગ્રામ યાદ રાખજો 1955. મિડ ડે મીલ પ્રોગ્રામ 1961 ની અંદર. નેશનલ ગોઈટર કંટ્રોલ 1962. કેન્સર કંટ્રોલ 1975. બ્લાઇન્ડનેસ 1974. એડ્સ કંટ્રોલ 1987. જનની સુરક્ષા 2005. ભૂર કમિટી યાદ રાખજો 1946. બીજું નામ કયું આવશે હેલ્થ સર્વે અને ડેવલપમેન્ટ. મુડેલિયર કમિટી હેલ્થ સર્વે એન્ડ પ્લાનિંગ. આની અંદર જો ડેવલપમેન્ટ છે અને આની અંદર પ્લાનિંગ એકનો જ શબ્દ ફેર છે યાદ રાખજો. કટારસી કમિટી 1974. મલ્ટીપર્પઝ વર્કર કમિટી WHO હમણાં શીખવાડ્યું. હેલ્થ ક્વાર્ટર કઈ જગ્યાએ જીનેવાની અંદર 7 એપ્રિલ 1948. યુનિસેફ ની અંદર 1946 હેડક્વાર્ટર. ન્યુયોર્ક ની અંદર UNDP 1966 ન્યુયોર્ક ની અંદર હેડક્વાર્ટર છે. ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન 1945 ની અંદર હેડક્વાર્ટર રોમ ની અંદર. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન 1919 ની અંદર હેડક્વાર્ટર જીનેવા. USAID 1961 ની અંદર હેડક્વાર્ટર વોશિંગ્ટન. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી 1919 હેડક્વાર્ટર જીનેવા. ઇન્ડિયન રેડ ક્રોસ 1920 ની અંદર એની અંદર યાદ રાખજો 700 બ્રાન્ચીસ કઈ જગ્યાએ છે ઇન્ડિયાની અંદર. રિલીફ વર્ક મિલ્ક એન્ડ મેડિકલ સપ્લાય આર્મ ફોર્સિસ એન્ડ ધ સર્વિકલ ફેમિલી પ્લાનિંગ બ્લડ બેંક એન્ડ ફર્સ્ટ દરેક વસ્તુમાં 700 બ્રાન્ચીસ છે. હેન ક્યુએક્સ નિવારણ સંઘ કયો આવશે હેન ક્યુએક્સ નિવારણ સંઘ ક્યારે આવ્યો 1950 ની અંદર ન્યૂ દિલ્હીમાં એનું હેડક્વાર્ટર છે. ટ્યુબરક્લોસિસ એસોસિએશન ઓફ ધ ઇન્ડિયા 1939. કસ્તુરબા મેમોરિયલ ફંડ 1944. ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ ધ ઇન્ડિયા નું હેડક્વાર્ટર મુંબઈની અંદર અને ક્યારે લોન્ચ કર્યું 1949 ની. વન સબ સેન્ટર કવર કેટલો હશે 3000 થી 5000 પોપ્યુલેશન અને સ્ટાફ કેટલો હશે 3 હશે. વન PHC કવર 20000 થી 30000 સ્ટાફ 15. CHC ની અંદર 80000 થી 1,20,000 ટોટલ સ્ટાફ 25. સ્મોલ પોક્સ નો પોઝિટિવ એજન્ટ યાદ રાખજો વેરિયોલા કયો હશે વેરિયોલા વાયરસ 12 થી 24 ઇન્ક્યુબેશન. ચિકન પોક્સ નો કયો હશે વેરિસેલા જોસ્ટર 14 થી 16 દિવસ ઇન્ક્યુબેશન પીરિયડ. ડિપ્થેરિયા શેના વડે કોઝ થાય છે તો યાદ રાખજો કોરિનોબેક્ટેરિયમ ડિપ્થેરિયા 2 થી 6 દિવસ એનો ઇન્ક્યુબેશન પીરિયડ. ડેન્ગ્યુ એર્બો વાયરસ છે ગ્રુપ છે 4 થી 7 ઇન્ક્યુબેશન પીરિયડ. ટીટેનસ નો કયો આવશે ક્લોસ્ટ્રેડિયમ ટીટાની 6 થી 10 દિવસ એનો ઇન્ક્યુબેશન પીરિયડ આવશે. એન્ટી લેપ્રેસી ડે 31 જાન્યુઆરી. વર્લ્ડ કેન્સર ડે 4 ફેબ્રુઆરી. ગ્લુકોમા ડે યાદ રાખજો ગ્લુકોમા ડે તમારા માટે નવો આવશે 8 માર્ચ. ટ્યુબરક્લોસિસ 24 માર્ચ. ઓટિઝમ અવેરનેસ 2 એપ્રિલ. ઇમ્યુનાઇઝેશન વીક 24 એપ્રિલ અને વર્લ્ડ મેલેરિયા ડે 25 એપ્રિલ. અસ્થમા ડે 5 મે. થેલેસેમિયા અથવા વર્લ્ડ રેડ ક્રોસ 8 મે. ડોનર ડે 14 જૂન. બ્રેસ્ટ ફીડિંગ વીક 1 થી 7 ઓગસ્ટ. 21 સપ્ટેમ્બર વર્લ્ડ હાર્ટ ડે. હેન્ડ વોશિંગ ડે 29 સપ્ટેમ્બર. પોલિયો ડે 15 ઓક્ટોબર. ડાયાબિટીસ ડે 29 ઓક્ટોબર. રેબીસ ડે 14 નવેમ્બર. ઇન્ટરનેશનલ યોગા 21 જૂન. ઇન્ટરનેશનલ ડે ઇન્ટરનેશનલ એડ્સ ડે અહીંયા મિસ્ટેક છે. એડ્સ ડે 1 ડિસેમ્બર.
1 ઓરલ બેઝની અંદર 28, એમાં 7 આયર્નની, 21 હોર્મોનલ બી, ડોટ્સની અંદર ટ્રીટમેન્ટ ઓફ ધ ટ્યુબરક્લોસિસ, એમડીબીડી, ટ્રીટમેન્ટ ઓફ ધ લેપ્રસી, કોમ્પ્લિકેશન ઓફ ધ મમ્સ કયો હશે, ઓર્ચાઇટિસ, આશા અને આંગણવાડી વર્કર કવર ધ 1000 પોપ્યુલેશન, ઇનડાયરેક્ટ ટ્રાન્સમિશન બાય ધ 5FS, 5FS યાદ રાખજો, ફ્લાઇઝ, ફોમેટ્સ, ફિંગર્સ, ફૂડ એન્ડ ધ ફ્લૂડ, આ દરેકમાં વસ્તુ યાદ રાખજો. ટીબીએ ટ્રેડિશનલ બર્થ અટેન્ડન્સ, લોકલ ડાય ટ્રેનિંગ ઓફ ધ 30 ડે, 30 દિવસની આપણે શું કરીશું, ટ્રેનિંગ પ્રોવાઈડ કરીશું લોકલ ડાયને આપણે. વિલેજ હેલ્થ ગાઈડની ટ્રેનિંગ કેટલી હશે, 3 માં. ટ્રેનિંગ છે, ટ્રેનિંગ છે 3 મહિના કે 100 ડેની. ઓકે, થાકી ગયા કે મજા આવી કે કંટાળી ગયા? બસ આજનું આટલું. કોમ્યુનિટીનું રામબાણ ઇલાજ મેં કરી નાખ્યો. મને જેટલું લાગતું હતું એટલું પૂછાશે આટલું. ક્લિયર? કોમ્યુનિટી હેલ્થ નર્સિંગ મારા હાથથી જેટલું હતું મેં બધું કહી દીધું. આ લેક્ચર જોઈ લેજો, આ લેક્ચર ડિલીટ થઈ જશે કેમ કે બહુ બધું કન્ટેન્ટ મેં એક જ ઝટકે આપી દીધું છે. દેટ્સ વાય આ વિડીયો મારે 2-3 કલાકની અંદર ડિલીટ કરી દઈશ. તો મેક્સિમમ શેર કરી દેજો. પીડીએફ જોતી હોય તો 199 રૂપીસની અંદર મળી રહેશે. ઓકે, લેવી હોય તો. બાકી તમને કોન્ફિડન્સ હોય કે ના સર અમે તો થઈ જઈશું પાસ, ડોન્ટ વરી. કેવો લાગ્યો લેક્ચર? મજા આવી ગઈ નીલોફરજી? ઓકે, યસ, થેન્ક યુ સો મચ. બીજા કોઈ કોમેન્ટ કરો? જસ્ટ 5-1 મિનિટ આપીને કોમેન્ટ કરી દો પછી લેફ્ટ થઈએ. પ્લીઝ ગીવ મી કોમેન્ટ. શ્રદ્ધાજી નાઇસ સર, થેન્ક યુ સો મચ. આઈ થિંક C.H.N નો જે બ્રહ્માસ્ત્ર કહેવાય ને, મોસ્ટ ઓફલી બ્રહ્માસ્ત્રનું મેં ઉખેડી નાખ્યો. પીડીએફ, યસ, પીડીએફ મળી જશે લેક્ચર પત્યા પછી 2 કે 3 કલાકની અંદર. ડીપીજી, યસ યસ, આવી રીતે બીજા સબ્જેક્ટ છે. યસ શ્રદ્ધાજી, લેક્ચર આવશે, પીડીએફ મૂકી દઈશ. જેવો લેક્ચર પતશે એના 2 કે 3 કલાકની અંદર પીડીએફ આવી જશે. જો તમે 199 નો કોર્સ પરચેસ કર્યો હશે, ડોન્ટ વરી, પીડીએફ મળી જશે. પણ કોર્સ પરચેસ કર્યો હશે તો, બાકી કોર્સ પરચેસ નહીં કર્યો હોય તો નહીં મળે. બીજા સબ્જેક્ટની શ્રદ્ધાજી મળી જ જશે. કાલે ઓબીજી હતું, આજે કોમ્યુનિટી. આઈ થિંક 2 દિવસમાં મારા એમએસએન ચલાવીશ, એના પછી 2 દિવસ પછી પીડિયાટ્રિક ચલાવી દઈશ, અને પછી FON, અને પછી સાયકેટ્રિક. દરેક સબ્જેક્ટનું આવતી દઈશ. તમે પેલા જો ગમતું હોય તો લેજો. હજુ તો આવતા રવિવારે એક્ઝામ છે, આઈ થિંક બુધ કે ગુરુવાર સુધીમાં. થેન્ક્સ સર, થેન્ક યુ સો મચ. ઓકે, પ્લીઝ લાઈક કરતા રહો. બીજો કોઈ ક્વેશ્ચન કરવો હોય તો કહી શકો છો. બાકી આજનું મહેરબાની કરીને લેક્ચર જોજો, બહુ સરસ લેક્ચર છે. શેર કરજો. મીરુજી, ઓકે સર. દારાજી, ટેસ્ટ સિરીઝમાં ગુજરાતીના પેપર નથી. ટેસ્ટ સિરીઝમાં માત્ર ને માત્ર નર્સિંગના આપેલા છે, ગુજરાતીના નથી દારાજી. ચલો, બીજો કોઈ ક્વેશ્ચન? મીરુજી, થેન્ક યુ મીરુજી. બીજો કોઈ ક્વેશ્ચન? ઓકે, ઓલ ધ બેસ્ટ. યસ, એનો એક લેક્ચર આવી જશે. દીપીજી, તમે જે કહી રહ્યા છો નર્સિંગ પેપરમાં કટિંગ મેથડ, જે પણ હું તમને આખું એક લેક્ચર સમજાવી દઈશ કે રીતના પેપર લખવું શું છે, મેથડનું શું છે, બધું હું તમને સમજાવી દઈશ. ડોન્ટ વરી. એક લેક્ચર આવશે હજુ મારો, તમને કંઈક કહેવું તો પડશે ને કે રીતના તૈયારી કરવી, શું કરવું, સ્ટ્રેટેજી, પ્લાનિંગ, બધું આવશે. ડોન્ટ વરી. ઘણા દિવસે મારો લેક્ચર આવ્યો એટલે થોડો મેં તો ચાલો લાંબુ ખેંચી જ લઈએ. ઓકે, બીજો કોઈ ક્વેશ્ચન નથી ને? ચલો ત્યાં મળીએ. તો થેન્ક યુ ઓલ સ્ટુડન્ટ, ઓલ ધ બેસ્ટ. ક્લિયર? બધા લાગી જાય એવી મારી શુભેચ્છા, અને બધા લાગી જાય પછી મને પાર્ટી આપવા, બધા ગેટ ટુગેધર કરવું છે મારે. તો બસ ડન, આટલે સુધી રાખીએ. તો થેન્ક યુ ઓલ સ્ટુડન્ટ, બાય બાય. મહેનત કરતા રહેજો, વાંચતા રહેજો.